Krishna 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 Hare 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 Rama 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 Hare હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા હરે ગોવિંદ કૃષ્ણ ટેમ્પલ પ્રભુજી, નંદુર દંડવત પ્રણામ. તરફથી હરે કૃષ્ણ દંડવત પ્રણામ. વેલકમ જયેન્દ્રજી, હરે કૃષ્ણ પ્રભુજી. અંકિતાજી, હરે અમરીશ કૃષ્ણ પ્રભુ, પ્રભુજી, થેન્ક યુ સો મચ ફોર દંડવત જોઈનિંગ પ્રણામ. પ્રભુ. દંડવત પ્રણામ બાપુ શ્રી અમરસિંહ, વેલકમ પ્રભુ, થેન્ક યુ ફોર જોઈનિંગ. કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. જે હમણાં જોઈન થયા છે બધાનું ખૂબ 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 હૃદયપૂર્વક સ્વાગત કરું છું. શરૂઆત કરીશું આજના સેશન થી. શ્રી શ્રી રાધા ગોવિંદજીના દર્શન કરવાથી શરૂઆત કરીશું. ઇઝ ઇટ વિઝિબલ સ્લાઇડ? યસ. થેન્ક યુ. શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં દંડવત પ્રણામ. એમના પરમ ભક્ત અર્જુનજીના ચરણોમાં દંડવત પ્રણામ કરીએ અને ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત શાશ્વત ભક્ત શ્રી પ્રભુપાદજી, એમના પ્રિય શિષ્ય જયપ્રતાકા સ્વામીજી મહારાજ, પરમ કૃપાળુ નામાની સદાસ પ્રભુજીના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી કૃપાની યાચના કરતા ભાવપૂર્વકની પ્રાર્થનાઓ સાથે શરૂઆત કરીશું આજનું સેશન. ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણા કરુણા સિંધુ દીન બંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવે પ્रणमामि हरि प्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે બધાનું ખૂબ કૃષ્ણ ખૂબ ખૂબ પ્રભુજી. હરે કૃષ્ણ. શોભાજી, નીલમ કોટેચાજી, વેલકમ. બધાનું ખૂબ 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 હૃદયપૂર્વક સ્વાગત કરું છું. લેવલ 1 પેજ, અધ્યાય 8મો, અક્ષર બ્રહ્મ યોગ અથવા તો પરમાત્માની પ્રાપ્તિ. બરાબર. તો આજ સુધી આપણે 1 થી 7 અધ્યાયની ચર્ચાઓ કરી લીધી. તો ખાલી મારે 1 થી 7 અધ્યાયના નામ જાણવા છે તમારી પાસેથી. કોણ બોલશે? ખાલી નામ, 1 by 1, 1 to 7 ચેપ્ટર. કોની હરે પાસે કૃષ્ણ જઈશું? પ્રભુજી. હરે કૃષ્ણ. હાજી જયેન્દ્રજી બોલો. ચલો. કુરુક્ષેત્રની ભૂમિ પર સૈન્ય પરીક્ષણ, ઓકે ગીતા સાર, ઓકે કર્મયોગ, બરાબર. દિવ્ય જ્ઞાન, વિજ્ઞાન 5મો અધ્યાય, કૃષ્ણ ભાવનાયુક્ત કર્મયોગ, કૃષ્ણ ભાવના કર્મયોગ 6ઠ્ઠો અધ્યાય, ધ્યાન યોગ, ધ્યાન યોગ 7મો અધ્યાય, પરમેશ્વરનું પ્રાપ્તિ, પરમેશ્વરનું પરમેશ્વરનું જ્ઞાન. જ્ઞાન. પરમેશ્વરનું જ્ઞાન. યસ, થેન્ક યુ ખૂબ ખૂબ ધન્યવાદ જયેન્દ્ર પ્રભુ. તો પહેલા અધ્યાયમાં આપણે જોયું 3 વ્યક્તિની મનસ્થિતિ: અર્જુન, ધૃતરાષ્ટ્ર, દુર્યોધન. સૈન્ય નિરીક્ષણ, શંખનાદ. અર્જુનજીના યુદ્ધના કરવાના 5 કારણો કયા કયા? બોલી જાઓ ફટાફટ. ચલો. કરુણા, કોઈ આનંદ કરુણા, નથી.
કોઈ આનંદ નથી. પરંપરા કૌટુંબિક પરંપરા. પરંપરા પાપનો ભય આપનો ભય નિર્ણયતા અને અનિર્ણયતા. અનિર્ણયતા બસ પહેલો અધ્યાય પૂરો. બીજો અધ્યાય એટલે શું? બીજો અધ્યાય એટલે કે 5 પ્રશ્નના જવાબ, ગીતાનો સાર. બીજો અધ્યાય ભગવાન એટલે કોણ, ષડે શૌર્યથી પરિપૂર્ણ હોઈને ભગવાન કહેવાય. ભગવત પ્રાપ્તિના 3 તબક્કા કયા શ્રીમદ ભાગવતમમાં આપ્યા છે? બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. બ્રહ્મેથી પરમાત્મેથી ભગવતીથી શબ્દતે. પતનના 8 કારણો. બરાબર. પછી આપણે આવ્યા ત્રીજા અધ્યાયની અંદર. હવે બીજા અધ્યાયમાં બધા જવાબ આપ્યા. અર્જુનજી કન્ફ્યુઝ થઈ ગયા, એક સાથે બધું પીરસી દીધું. તો અર્જુનજી પૂછે છે, ભગવાન કર્મયોગ કે જ્ઞાન યોગ, યુદ્ધ કરવું કે પછી ભગવદ ગીતા લઈને ગુફામાં જઈને વાંચવા માંડું, શું કરવું? બરાબર. ભગવાન ત્રીજા અધ્યાયમાં કર્મયોગ આપે. ત્રીજા અધ્યાય અંદર ભગવાન સમજાવે છે કે વિષ્ણુ પ્રીત્યાર્થે કરેલું કોઈ પણ કર્મનું બંધન થતું નથી. અર્જુન, તને જે પાપનો ભય છે એની તું ચિંતા ના કરીશ. કર્મ બંધન તને થશે નહીં, તારે નરકની યાતનાઓ ભોગવી નહીં પડે. કારણ કે વિષ્ણુ પ્રીત્યાર્થે કરેલું કર્મ યજ્ઞ અર્થાત કર્મ અન્યત્ર લોકોયમ કર્મ બંધન. બરાબર. ત્રીજા અધ્યાયમાં આપણે જોયું ભગવાનને ભોગ લગાડવો જોઈએ. ત્રીજા અધ્યાયમાં આપણે 4 અલગ અલગ યુગ, 4 યુગની અલગ અલગ યુગ ધર્મ એના વિશે ચર્ચા કરી અને આપણને કન્ક્લુઝન ની ખબર પડી કે કલયુગની અંદર માત્ર ભગવાનના પવિત્ર નામનો જપ આપણને ભગવત પ્રાપ્તિ કરાવી શકે છે. ઓકે. ત્રીજા અધ્યાયની અંદર આપણે જોયું યદ્યત આચરિત શ્રેષ્ઠા તત્ત દેવેતરોજન. આપણે જે કરીશું એ આપણા બાળકો કરશે. ત્રીજા અધ્યાયમાં આપણે એ જોયું કે આપણો સૌથી મોટો દુશ્મન કામ ઉપર વિજય કઈ રીતના મેળવી શકાય, કામ વાસના ઉપર વિજય કઈ રીતના મેળવી શકાય. ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન. અર્જુનનો પ્રશ્ન. ત્રીજા અધ્યાયની શરૂઆતમાં કન્ફ્યુઝન, કર્મયોગ કે જ્ઞાન યોગ. ત્રીજા અધ્યાયમાં કર્મયોગ. ચોથા અધ્યાયમાં દિવ્ય જ્ઞાન. ચોથા અધ્યાયમાં ભગવદ ગીતાનો ઇતિહાસ, ભગવાનના આવવાનું કારણ, ભગવાનની પોતાની પ્રકૃતિ. આ બધી વસ્તુનો આપણે સમજવાની કોશિશ કરીએ છીએ. ભગવાન ચોથા અધ્યાયના 9મા શ્લોકમાં કહે છે, જન્મ કર્મ ચમે દિવ્યમ. કોઈ જાણી લે કે મારું જન્મ અને મારું કર્મ દિવ્ય છે, સામાન્ય માણસ નથી, આપણા જેવા નથી ભગવાન. બરાબર. તો જગતા દેહમ પુનર્જન્મ નેતિ મામેતિ સોર્જુન. ફરીથી અહીંયા આવવું પડશે નહીં. ચોથા અધ્યાયમાં આપણે દીક્ષા લેવા માટે ભગવાન સ્વયં કહી રહ્યા છે, તદ્વિધિ પ્રણિપાતેને પરિપ્રશ્નેન સેવયા. બરાબર. તો ત્રીજો અધ્યાય કર્મયોગ, ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન. અર્જુનજી પાછા કન્ફ્યુઝ, કર્મયોગ કે દિવ્ય જ્ઞાન, ભગવાન કર્મ કરું કે જ્ઞાન યોગમાં આગળ વધુ. 5મા અધ્યાયની શરૂઆતમાં ફરીથી પ્રશ્ન પૂછે છે, ભગવાન શું કરવું, ત્રીજો અધ્યાય કે ચોથો અધ્યાય? તો 5મા અધ્યાયમાં ભગવાન કર્મયોગ આપી દે, કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ. અને ભગવાન આપણને 5મા અધ્યાયમાં સમજાવે છે ખરેખર ભગવાનને કોઈ કર્મનું બંધન નથી, તો આપણને કોઈ કર્મનું બંધન નહીં થાય જ્યારે આપણે ભગવત પ્રસન્નતા માટે આપણે કર્મ કરીશું. કૃષ્ણ ભાવના કર્મ કેમ કરવું, બધા કામની અંદર સેન્ટરમાં કૃષ્ણને કઈ રીતે રાખવા, આ બધી આપણે ચર્ચાઓ કરી. માનવ સેવા એ પ્રભુ સેવા નથી, આપણે એની ચર્ચા કરી. કર્મ એ પૂજા નથી, આની આપણે ચર્ચા કરી. પછી અર્જુનનું એક કન્ફ્યુઝન કે ભાઈ, અને આપણા બધાનું પણ એક કન્ફ્યુઝન કે યોગી મોટા, સિદ્ધિ મોટા કે ભક્તિ યોગી મોટા. તો ભગવાન છઠ્ઠા અધ્યાયમાં હઠયોગી અષ્ટાંગ યોગીનું ટોટલ જ્ઞાન આપે, 8 અંગ, અને અલ્ટિમેટ કન્ક્લુઝન આપે, યોગી નામ અપી સર્વે સામદ્ગતે અંતરાત્મના. જે ખરેખર મારી ભક્તિ કરે છે ઉત્તમ છે, ઉત્તમ નરસિંહ મહેતા છે, ઉત્તમ હિમાલયની ગુફામાં જનારા એક પગે ઉભા રહીને તપસ્યા કરે તપસ્વી નથી, ભગવાન ના પાડે છે. ઉત્તમ વેદોના બધા શ્લોકો પોપટની જેમ બોલી નાખે એ ઉત્તમ નથી. ઉત્તમ નરસિંહ મહેતા છે, ઉત્તમ શિલ પ્રભુપાદજી છે, ઉત્તમ સદગોસ્વામી ગણ છે, ઉત્તમ મીરાબાઈ છે. ભગવાન એમ કે છે ભક્તિ યોગી શ્રેષ્ઠ છે, ઉત્તમ છે. છઠ્ઠા અધ્યાયના અંતે કન્ક્લુઝન જોયું. અને હવે ભગવાન ભક્તિ કેમ કરવાની, કોની કરવાની? તો ગઈકાલે આપણે 7મા અધ્યાયમાં ભગવાને કીધું, ભગવાન એની શક્તિ વિશે આપણને કીધું. પરા શક્તિ, ભગવાનનું સર્વવ્યાપક સ્વરૂપ, પાણીમાં હું સ્વાદ છું, એ બધા શ્લોકો આપણે કવર કર્યા. બરાબર. અને જોયું કે ભગવાન કોણ છે. 7.7 મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય. મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. અને એ અધ્યાયના અંતે મેં તમને ગઈકાલે સમજાવ્યું હતું કે ગઈકાલના જે 2 શ્લોક છે એમાંથી અર્જુન છે પ્રશ્ન ઉપાડી લેશે. બરાબર. અને પૂછશે કયા 2 શ્લોક? 7.29, 7.30. હરે કૃષ્ણ નિરુપમાજી, વેલકમ, દંડવત પ્રણામ. તો 7મા અધ્યાયનો 29મો શ્લોક, 7મા અધ્યાયનો 30મો શ્લોક, આ 2 શ્લોકમાંથી શબ્દ ઉપાડી લીધા. અર્જુને કયા કયા શબ્દ ઉપાડ્યા? બ્રહ્મ, અધ્યાત્મ. માઇક મ્યુટ કરી દેજો પ્લીઝ. કોનું માઇક ચાલુ છે? નિરુપમાજીનું જ ચાલુ રહી ગયું છે. યસ. તો બ્રહ્મ, અધ્યાત્મ, અધિદેવમ, અધિયજ્ઞમ, પ્રયાણ કાલે. બરાબર. આ બધા શબ્દ ઉપાડી લેશે. અધિભૂતમ. બરાબર. અને હવે ભગવાનને પ્રશ્ન પૂછશે, ભગવાન સમજાવો.
આગળના અધ્યાયના આ 2 શ્લોકના શબ્દ અમને સમજાણા નથી. અર્જુન કહે છે મને સમજાણું નથી, તો આ બધા શબ્દ સમજાવું. અને એને લઈને 8મા અધ્યાયની શરૂઆત થાય છે. આજે 8મા અધ્યાયને અલગ અલગ 6 વિભાગમાં વહેંચવામાં આવેલો છે. શરૂઆત કરીએ તો પહેલો જે શ્લોક છે અને બીજો શ્લોક છે એમાં ધડાધડ અર્જુનના પ્રશ્ન છે. અને આ અધ્યાય ખૂબ જ મહત્વનો છે. આપણે હમણાં ચર્ચા કરીએ. શું કામ? તો અર્જુન પૂછે છે કેમ તદ બ્રહ્મ કિમ અધ્યાત્મમ કિમ કર્મ પુરુષોત્તમ. હે અર્જુન, હે પુરુષોત્તમ, હે ભગવાન. અર્જુન ભગવાનને કહે છે હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે? પહેલો પ્રશ્ન. આત્મા શું છે? બીજો પ્રશ્ન. સકામ કર્મ એટલે શું ભગવાન? ત્રીજો પ્રશ્ન. ભૌતિક જગત શું છે? અને દેવો કોણ છે? જે દેવ દેવતાઓની આ બધા પૂજાઓ કરે છે એ કોણ છે? અને કૃપા કરીને તમે મને સમજાવશો ભગવાન આ બધું? ધડાધડ એક પછી એક 2 શ્લોકની અંદર 8 પ્રશ્ન પૂછે છે. કેટલા? 8. બરાબર. બીજા શ્લોકમાં એ મધુસૂદન, યજ્ઞના સ્વામી કોણ છે? બધા યજ્ઞ તો કરે છે, મોટા ભાગનાને તો ખબર નથી. બધાને એમ છે કે ભાઈ ઇન્દ્ર માટે યજ્ઞ કરવાનો છે. બરાબર. આહુતિઓ તો ઘણા અલગ અલગ દેવી દેવતાઓના નામની પડતી હોય છે. બરાબર. તમે જોયું હશે ને, તમે યજ્ઞમાં ગયા હોય તો દેવી દેવતાઓના નામ જોગ પણ આહુતિ પડતી હોય છે. તો અહીંયા ખરેખર પ્રશ્ન છે કે ખરેખર યજ્ઞના સ્વામી કોણ છે? અલ્ટિમેટલી યજ્ઞના સ્વામી કોણ? બરાબર. અને ક્યાં રહે છે? શરીરમાં રહે છે તો કેવી રીતના રહે છે? અને છેલ્લો અને મહત્વનો પ્રશ્ન, પ્રયાણ કાલે ચ કથમ જ્ઞેયો હશે. હે ભગવાન, પ્રયાણ કાલે, જ્યારે પ્રયાણનો સમય આવશે, પ્રયાણ એટલે મૃત્યુ, જ્યારે શ્વાસ છૂટશે તો ભગવાન તમને કેવી રીતના યાદ રાખી શકીશું? કારણ કે ગયા અધ્યાયના છેલ્લા શ્લોકમાં કીધું ભગવાને કે આ જ રીતના મને યાદ કરતા કરતા મૃત્યુ સમયે મને યાદ કરી શકશો. આવું આપણને 7મા અધ્યાયના અંતે ભગવાને કહ્યું. એટલે અર્જુને પૂછી લીધું કે તમે કીધું તો ખરી 7મા અધ્યાયના અંતે કે આ જ રીતે મૃત્યુ સમયે મને યાદ કરી શકો, પણ કેવી રીતના તમને યાદ કરશો ભગવાન? કાંઈ એની ટેકનિક, ટ્રીક છે અથવા યાદ કરવાનો ફાયદો શું છે? કાંઈક તો સમજાવો. બરાબર. હવે આ બધા પ્રશ્ન જે છે એમાં 7 પ્રશ્નના જવાબ આગળના 2 શ્લોકમાં આપી દેશે. અને 8મો જે પ્રશ્ન છે કે મૃત્યુ સમયે ભગવાન કેમ યાદ આવે, એના માટે આખો અધ્યાય છે. બરાબર. પ્રયાણ કાલે જીવનની મોટામાં મોટી પરીક્ષા કઈ છે? જીવનના મોટા મોટી પરીક્ષા કઈ? ભૌતિક જગતની આઈઆઈટી, આઈઆઈએમ, એન્જિનિયરિંગ, મેડિકલ, યુપીએસસી, મૃત્યુ. અચ્છા, નવા પાર્ટિસિપન્ટ ને થોડું આશ્ચર્ય થતું હશે. એમાં ખાસ તો જે લોકો ભણી ગણીને મારી જેમ પરવારી ગયા છે એ બધાને પાછી પરીક્ષાની વાત કરીએ તો પાછું ટેન્શન આવવા માંડે કે પરીક્ષા કઈ? આટલી પરીક્ષા તો અમે આપીને આવી ગયા છીએ, હજી તમારે કઈ પરીક્ષા અમને દેવડાવવાની બાકી રહી ગઈ હતી? મૃત્યુની પરીક્ષા. કડવું છે પણ સત્ય છે. શાશ્વત તો છીએ ને, બ્રહ્માજી પણ નહોતા, આપણે ક્યાંથી હોય? બરાબર. એક દિવસ તો જવાનું છે ને, શરીર તો છોડવાનું છે. તો એ સમયે શરીર છૂટે, બરાબર, તો કઈ રીતના આ શરીર છૂટશે તો આગળની ગતિ છે એ ભગવત પ્રાપ્તિ માટે, મતલબ ગોલોક વૃંદાવન ધામમાં થાય, એનું સાયન્સ છે. આ 8મો અધ્યાય છે ને એનું સાયન્સ છે. તમે જો જીવન કઈ રીતના જીવવું એ તો ઘણા બધા શીખડાવે છે આપણને સમાજની અંદર. આમ જીવવું જોઈએ, તેમ જીવવું જોઈએ. વ્યાસાસન ઉપર બેસીને ઘણા બધા સાસુ વહુના સંબંધો કઈ રીતના સુધરે આ બધી ચર્ચાઓ કરી રહ્યા છે. બરાબર. પણ કોઈ એ નથી કહી રહ્યું કે ભાઈ ખરેખર મરવાનું કઈ રીતના છે. કારણ કે બહુ કડવું છે એટલે બધાથી એ કહેવાય કે બોલી નથી શકાતું. અઘરું છે ને મરવાની વાતો કરવી. પણ ભગવાને આખો અધ્યાય આપ્યો છે. થોડું શાશ્વત છે આ શરીર આપણું. બરાબર. સાચી પરીક્ષા છે. પ્રભુપાદજી કહે છે સાચી પરીક્ષા મૃત્યુ સમય આવશે. આખી જિંદગી જે કર્યું હશે ને તમે ને મેં, મૃત્યુ સમય આખો ફ્લેશબેક ચાલશે. આખી જિંદગી પૈસા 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 પૈસા, આખી જિંદગી મોજ મજા, જુગાર, વ્યભિચાર, માંસાહાર કર્યો હશે ને તો મૃત્યુ સમયે છેલ્લે આંખની સામે એ જ બધું આવવાનું છે. તમારી નજીકમાં તમે મૃત્યુ જોયું હોય તો તમને ખ્યાલ આવશે મૃત્યુ સમયે માણસોને શું શું યાદ આવે. મૃત્યુ સમયે દીકરો યાદ આવે, મૃત્યુ સમયે પ્રોપર્ટીના કાગળ યાદ આવે, મૃત્યુ સમયે સંતાડેલું ધન યાદ આવે, મૃત્યુ સમયે પત્ની યાદ આવે. જોયું છે ને? ભગવાન યાદ આવે એવા કેટલાને જોયા આપણે?
બહુ રેર, બહુ ઓછા માણસો, બરાબર, કે બધી આસક્તિઓ છેલ્લે છોડી દે, બાળકોમાંથી, પત્નીમાંથી, પુત્રોમાંથી, અને ખાલી ભગવાન યાદ આવે, બરાબર. આવા કેટલા માણસો? તો કે બહુ ઓછા, બરાબર. હવે શ્રીમદ ભાગવતમ મહાપુરાણ, તમને બધાને તફાવત તો ખબર છે ને, ભગવદ ગીતા અને ભાગવતમ મહાપુરાણનો? બોલો ને. શ્રીમદ ભાગવતમ ઘણા બધાને હું પૂછું, મોટા ભાગને નથી ખબર હોતી કે ભાગવત મહાપુરાણ ભગવદ ગીતા અને ભગવદ ગીતા નો તફાવત શું? બોલો. ભગવદ ગીતા ભગવાનના મુખે બોલાયેલું છે અને ભાગવતમ એ ભગવાન વિશે વેદ વ્યાસે અંદર જણાવ્યું છે. ઓકે, વેરી ગુડ, ભાગવતમાં ભગવાનના પ્રિય ભક્તોની સ્તુતિઓ છે. હરી બોલ. ઓકે, ખૂબ સરસ. બીજા કોઈને કઈ ઉમેરવું છે? ભાગવતમ અને શ્રીમદ ભગવદ ગીતા. ભાગવતમ સ્વયં એક ભગવાન શ્રી કૃષ્ણ રૂપે ગ્રંથ રૂપે ભગવાન છે. Okay. હરી બોલ. હરે Yes, કૃષ્ણ બોલ. પ્રભુજી. હરે કૃષ્ણ, બોલો. હા, ભગવદ ગીતા છે એ ભગવાન દ્વારા ગવાયેલું બોલાયેલું છે, જેમાં ભગવાન પોતે બોલે છે, અને ભાગવતમ એ છે કે જેમાં ભગવાન વિશે વર્ણન કરેલું છે. હરે હરી કૃષ્ણ. બોલ. ખૂબ સરસ. હરે બોલો, કૃષ્ણ હજી કાંઈ? પ્રભુજી. હરે કૃષ્ણ, બોલો. પ્રભુજી, ભાગવત જે છે એની અંદર ભગવાનના ભક્તો અને ભગવાનની લીલાઓ છે, જે સ્વયં ભગવાનના સ્વરૂપમાં છે, અને ભગવત ગીતા છે એ ભગવાનની વાણી તરીકે ભગવાને આપણા જીવનનું જે આત્મ સાક્ષાત્કાર માટેનું જે વિજ્ઞાન આપ્યું છે ને, એ વિજ્ઞાન ભગવત ગીતામાં છે. હરી બોલ. ખૂબ સરસ. બિપિનજી, શું કહો છો? ભાગવતમ ભગવદ ગીતા. ભાગવતમના ઘણા સ્કંદ છે, એની અંદર દસમ સ્કંદ ની અંદર કૃષ્ણ લીલા આવે છે, હરી બોલ. અને કૃષ્ણ લીલાની અંદર ભાગવત ગીતાનું એક ચેપ્ટર છે. બાકી ભગવદ ગીતા ઇટ સેલ્ફ મોટો એક ભગવાને કહેલી કથા છે કે જે આપણા જીવન ચરિત્ર માટે થઈને ઉપયોગી છે. ખૂબ સ્વમુખે સરસ પ્રભુ. બોલાયેલી. ખૂબ સરસ પ્રભુ. નીતુજી, બોલો. ભગવદ ગીતા શ્રીમદ ભાગવતમ. ભગવદ ગીતા ભગવાન દ્વારા બોલાયેલા બધા વેદો અને પુરાણોનો સાર છે. હરી બોલ. અલ્ટિમેટ. યસ. ભાગવતમાં વેદવ્યાસ દ્વારા લખાયેલી પુરાણ છે. યસ, થેન્ક યુ, થેન્ક યુ. બોલો ડોક્ટર દીપ્તિજી. ભાગવતમમાં ભગવદ ગીતા નથી આવતી, મહાભારતનો એક ભાગ છે ભગવદ ગીતા. યસ, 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 આઈ નો ધેટ. યસ, થેન્ક યુ. તો હજી કિરણજી બોલવું છે? બોલી જાવ, ચલો. ભાગવતમ એ સુખદેવજી મહારાજે પરીક્ષિત મહારાજને સંભળાવી હતી, અને ગીતાજીમાં ભગવાન કૃષ્ણ એ અર્જુનને સંભળાવી. યસ પ્રભુ, થેન્ક યુ, થેન્ક યુ. શ્રીમદ ભાગવતમ. હા, બોલો બાપુ, બોલો, બોલો, બોલો. પ્રભુજી, ભગવદ ગીતા છે ને આપણો ગ્રેજ્યુએશન કોર્સ છે, જયારે ભાગવતમ છે ને એ આપણો પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સ છે. પોસ્ટ ગ્રેજ્યુએશન છે. અરે ખૂબ સરસ, ખૂબ સરસ. થેન્ક યુ પ્રભુ. શ્રીમદ ભગવદ ગીતામાં 700 શ્લોકો છે, અને ભાગવત મહાપુરાણની અંદર 18,000 શ્લોક છે. 12 સ્કંદમાં અલગ અલગ વિભાજિત છે. 18 મોટી દળદાર બુકો છે શ્રીલ પ્રભુપાદજીની, બરાબર. અને ભાગવતમની અંદર ખૂબ જ રસ છે ભગવાનના ભક્તો અને ભગવાન વિશેની લીલાઓ ફરી ફરીને આપેલી છે. સુખદેવજીએ પરીક્ષિત મહારાજને કહેલી છે. પરીક્ષિત મહારાજ પાસે 7 દિવસનો સમય હતો, કારણ કે તક્ષક નાગને દંશ મારવાનો હતો. પરીક્ષિત મહારાજ એટલે કોણ? અભિમન્યુના પુત્ર, બરાબર, યુધિષ્ઠિર મહારાજના પૌત્ર. તો હવે પરીક્ષિત મહારાજ એટલા બધા તપસ્વી હતા અને ભગવાનના એટલા પરમ ભક્ત હતા કે જે પરીક્ષિત મહારાજનું ભગવાન સ્વયં ગર્ભમાં જઈને રક્ષણ કરતા હતા, બરાબર ને, મહાભારત યાદ છે ને, એ પરીક્ષિત મહારાજને તક્ષક નાગ દંશ દેવાનો હતો. હવે પરીક્ષિત મહારાજ ધારે ને તો એ તક્ષક નાગનો દંશ વાળો જે શ્રાપ છે, બરાબર, એને વિફલ કરી શકતા હતા, પણ ના કર્યું. એને ભગવાનની કૃપા સમજી લીધી કે ચલો વિરક્તિ વૈરાગ્ય લઈ લઈ આ બાને, અને ભગવાનની પ્રસન્નતા માટે આપણે ભગવત પ્રાપ્તિ માટે પ્રયાણ કરીએ. તો ગંગાના કિનારે જતા રહે છે, સુખદેવજી આવે છે. હવે એની પાસે 7 દિવસનો સમય હતો, અને શ્રીમદ ભાગવત મહાપુરાણ સુખદેવજી એમને કે છે. તો આયા ભારતની અંદર ઘણા બધા એવા સંપ્રદાયો છે, ઘણા બધા એવા પરિવાર ચાલે છે જે આ ભાગવત મહાપુરાણને માનતા નથી. એવું માને છે કે હવામાં વાતો છે. જયારે ભાગવત મહાપુરાણનો સ્કંદ પહેલો ખાલી એકવાર વાંચીને સમજી લો ને, તો તમને ખબર પડી જાય. હું તો કહું સ્કંદ પહેલો, અધ્યાય પહેલો જ વાંચો, ખાલી અધ્યાય પહેલો વાંચો, તમને ખબર પડી જાય કે ભાગવતમ એટલે શું છે. સંપૂર્ણ વૈદિક શાસ્ત્રોનો સાર છે શ્રીમદ ભાગવત મહાપુરાણ છે. વેદો, ઉપનિષદો, પુરાણો, સંહિતા, અરણ્યક, શ્રુતિનો અલ્ટિમેટ જે સાર છે, રસ છે, એ ભરીને ભાગવતમમાં મૂકી દીધો છે.
વેદ વ્યાસજીના પુત્ર સુખદેવજી. અને ઘણા બધા મૂર્ખાઓ એમ કે અમે ભાગવતમમાં નથી માનતા. તો ભાગવતમાં નથી માનતા મતલબ તમે વેદોમાં નથી માનતા, ઉપનિષદોમાં નથી માનતા ને ક્યાંય નથી માનતા. તમે નાસ્તિક છો, બીજું કઈ નથી. તમે ઢોંગ કરો છો જે કરી રહ્યા છો સમાજની અંદર. કારણ કે ભાગવતમને જે નથી માનતું નાસ્તિક છે. સાર આપેલો છે ભાગવતમની અંદર. તો પરીક્ષિત મહારાજ પાસે 7 દિવસ હતા અને તમારી મારી પાસે કેટલા દિવસ છે ખબર છે કોઈને? નથી ખબર? મને તો ખબર છે. મને ખબર છે કે 7મો દિવસ છે. ના ના 7મો દિવસ છે આજે. 7 દિવસ ક્યાં થોડી ખબર છે આપણને. તો પરીક્ષિત મહારાજ ને ખબર હતી 7 દિવસ છે. આપણો તો આજ 7મો જ છે ને 7માની થોડીક સેકન્ડો બચી છે. આવું માનીને આગળ હાલો તો ભગવદ ગીતા સમજાશે, તો ભાગવતમ સમજાશે. કારણ કે આપને ખબર નથી ને. ચિંતા નહીં કરતા. પ્રભુજી આવી કેમ વાત કરે છે? થોડોક સમય છે પણ થોડું ખબર છે. હમણાં જામનગરના એક ડોક્ટર ગૌરવ ગાંધી કરીને 16,000 થી વધારે હાર્ટના સક્સેસફુલ ઓપરેશન કરેલા હાર્ટના સ્પેશિયાલિસ્ટ રાત્રે સુવે છે ને સવારે ઉઠતા નથી. હાહાકાર મચી ગયો છે ડોક્ટર આલમમાં કે નાની ઉંમરના ડોક્ટર છે બરાબર. હજી તો પ્રેક્ટિસ માન 10-12 વર્ષની પ્રેક્ટિસ છે બરાબર. બહુ ઇન્ટેલિજન્ટ ડોક્ટર. રાત્રે સુવે સવારે ઉઠતા નથી. ખબર છે કોઈને શું વિચારો સાથે રાત્રે સુતા હશે અને શરીર છૂટી ગયું હશે? બહુ અઘરું છે, બહુ અઘરું છે. મ્યુટ કરી દેજો જલપાજી. હરે કૃષ્ણ. તો અંતકાલે કોણ યાદ આવે બહુ મહત્વનું છે. આપણી પાસે 60 સેકન્ડ છે કે નહીં ખબર નથી. એટલે આપણે એવું માનું કે 7મો દિવસ છે ને છેલ્લી 7 સેકન્ડ વૈધી છે. સિરિયસ થઈ જાઓ, ગંભીર થઈ જાઓ બરાબર. તો હવે આ જે 8 પ્રશ્નના જવાબ તમારી સામે એક સરસ મજાના ટેબલમાં મૂકેલા છે. તમે ટેબલ વાંચો તો તમને ખ્યાલ આવે. પહેલો પ્રશ્ન અર્જુન નો તો ભગવાન બ્રહ્મ એટલે શું? તો ભગવાન કહે છે બ્રહ્મ એટલે જીવ. જો બ્રહ્મ શબ્દના શ્લોક મુજબ અલગ અલગ અર્થ થાય. ક્યાંક બ્રહ્મ એટલે જીવ થાય છે, ક્યાંક બ્રહ્મ એટલે ભક્તો પણ થાય, બ્રહ્મ એટલે ભગવાનનું ધામ પણ થાય, બ્રહ્મ એટલે ભગવાનનું નામ પણ થાય. બ્રહ્મ એટલે કે દિવ્ય, કે જે ગુણાતીત અવસ્થામાં છે, જે આ સત્વ રજ અને તમ ત્રણેય ગુણોથી પરે એને બ્રહ્મ કહેવાય. બ્રહ્મ એટલે ભગવાનના શરીરમાંથી નીકળતો પ્રકાશ, તેજ, એને પણ બ્રહ્મ કહેવાય. અને ક્યારેક ભગવાનને પણ બ્રહ્મ તરીકે સંબોધેલા છે. બાકી નહીતર મોસ્ટલી ભગવાનને પરમ બ્રહ્મ તરીકે સંબોધન આપેલું છે વેદોમાં, પરમ બ્રહ્મ બરાબર. બ્રહ્મ એટલે આત્મા, પરમ બ્રહ્મ એટલે પરમાત્મા. રાઈટ. તો હવે ભગવાન બ્રહ્મ એટલે સમજાઈ ગયું. તો અધ્યાત્મ એટલે શું ભગવાન? અધ્યાત્મ એટલે જીવનો સ્વભાવ. જીવ એટલે આત્માની વાત થાય છે. આત્માનો સ્વભાવ કયો છે? અધ્યાત્મ. શરીરનો સ્વભાવ શું? મજા કરવી, મોજ કરવી, ભોગ ભોગવવા. આત્માનો સ્વભાવ મોજ કરવી નથી. આત્મા બહુ જ્ઞાની છે. આત્માને ખબર છે કે નહીં મારે તો હરિનું નામ જોઈએ છે પણ આ શરીર મને આપતું નથી એટલે હું ફસાઈ જાઉં છું. મારે વારંવાર નવું શરીર ધારણ કરવું પડે છે. આત્માનો તો સ્વભાવ શું છે? અધ્યાત્મ. અધ્યાત્મ એટલે શું? ભગવાન કૃષ્ણને લગતું જે વૈદિક વિજ્ઞાન છે એને અધ્યાત્મ કીધું છે. હવે જીવનો સ્વભાવ છે અધ્યાત્મ, પણ દરેક ક્ષણે અધ્યાત્મમાં રહે છે? આપણે રહીએ છીએ? તો કે નથી રહેતા. તો આના સિવાયનું જે છે એને શું કહેવાય? તો અર્જુનનો આગળના પ્રશ્નનો જવાબ શું? સકામ કર્મ. ભૌતિક શરીર તરફ દોરી જતી પ્રક્રિયાને સકામ કર્મ. તમે ને હું સવારથી લઈને સાંજ સુધી જે કરીએ છીએ ને, સકામ. હું આમ કરું તો મને આટલા પૈસા મળે, હું આમ કરું તો મને ખ્યાતિ મળે, હું આમ કરું તો મને નામ ના મળે, હું આમ કરું તો મને આ ફળ મળે, તે ફળ મળે, આ મળે. હું મારી પત્નીને પ્રેમ કરું તો બદલામાં મને પ્રેમ મળે. રાઈટ. બધી જગ્યાએ શું છે? સકામ. તો એનાથી શું થશે? કે આગળનું બીજું શરીર મળશે, ભગવત પ્રાપ્તિ નહીં થાય. તો સકામ કર્મ છે એ પુણ્ય કર્મ પણ કહેવાય, સારા કર્મ પણ કહેવાય. માનવ સેવા એ પ્રભુ સેવા વાળો કન્સેપ્ટ છે અહીંયા. તો હવે ધારો કે માનવ સેવા એ પ્રભુ સેવા છે તો એને સકામ કીધું છે શાસ્ત્રમાં, સકામ પુણ્ય કર્મ. તો એનાથી શું થાય? તો કે ભૌતિક શરીર તરફ દોરી જતી ક્રિયા થઈ ગઈ. મતલબ તમને બીજું ભૌતિક શરીર મળી જશે. આ શરીર છૂટશે પછી નવું શરીર મળશે. તો મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય સાર્થક થયો નહીં. અલ્ટિમેટ ઉદ્દેશ્ય શું છે? તો કે આ શરીર છૂટે ને પછી ધામમાં જતું રહેવું. ફરીથી બીજું ભૌતિક શરીર ના મળે. બોડી તો મળે પણ કેવું મળે? આધ્યાત્મિક મળે, ભગવાન જેવું, સતચિત અને આનંદ. આ જીવનનો ઉદ્દેશ્ય છે. પછીનો પ્રશ્ન શું? બરાબર. તો કે અર્જુન કહે છે કે ભગવાન અધિભૂત કોણ છે? એટલે કે આ ભૌતિક પ્રકૃતિ. અચ્છા, ભગવાન અધિદેવ કોણ? આ પ્રકૃતિને હેન્ડલ કરે કોણ? તો કે દેવતાઓ, સૂર્ય, ચંદ્ર, વરુણ. બરાબર. તો કે એ અધિદેવ કોણ છે? તો કે વિરાટ રૂપમાં જે બધાનો સમાવેશ થઈ જાય છે. અલ્ટિમેટ અધિદેવ એ છે. દેવ અને અધિદેવમાં તફાવત છે. દેવતાઓ એટલે
એટલે સૂર્યચંદ્ર ને બધા. અને અધિદેવ એટલે તો કે બધા દેવતાના અલ્ટિમેટલી અધિકારી કોણ? તો કે એ તો વિષ્ણુ છે. અહીંયા વિરાટ રૂપ કીધું છે, તો વિરાટ રૂપ જે છે ભગવાનનું, આ ભૌતિક જગતના સૃષ્ટિના સર્જનમાં ભગવાન પોતાનો વિસ્તાર કરે છે સૌ પ્રથમ કયો? મહાવિષ્ણુ તરીકે. બરાબર ને? એટલે એની વાત છે. અને પછી આગળ કે છે કે અધિયજ્ઞ. તો અધિયજ્ઞ, યજ્ઞના સ્વામી કોણ? ભોક્તારમ યજ્ઞ તપસા. 5મો અધ્યાય 29મો શ્લોક. કે ભાઈ એ તો યજ્ઞનો સ્વામી તો હું છું. અહીંયા ભગવાન કહે છે પરમાત્મા. શું કામ? તો કે પરમાત્મા અને ભગવાનમાં કોઈ તફાવત નથી. બરાબર. ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતે. ભગવાન આગળ કહે છે 18મા અધ્યાયમાં કે ઈશ્વર છે, હે અર્જુન, ઈશ્વર દરેક જીવના હૃદયમાં બેઠા છે. અચ્છા, ઈશ્વર કોણ છે? તો એ ગઈકાલે કહી દીધું 7.7. મત પરતરમ ન અન્યત કિંચિત અસ્તિ ધનંજય. મારાથી શ્રેષ્ઠ એવું બીજું કોઈ તત્વ નથી. એ ઈશ્વર કયો, પરમ સત્ય કયો, અલ્ટિમેટ ટ્રુથ કયો, ભગવાન કયો, પરમ નિયંતા કયો, કે ગમે તે, એ હું છું. એ ગઈકાલે કીધું 7.7. ઓકે. તો યજ્ઞના સ્વામી પરમાત્મા એટલે કે ભગવાન કૃષ્ણ. અચ્છા, ક્યાં રહ્યો છો ભગવાન તમે? તો કે બધાના હૃદયમાં. ફરીથી અહીં કીધું, આગળ પણ કહેશે. અને છેલ્લો પ્રશ્ન, મૃત્યુ સમયે તમને કઈ રીતના યાદ કરશું ભગવાન? તો કે જીવનભર અભ્યાસ કરો, પ્રેક્ટિસ કરો. રાઈટ. હવે આગળ વધીએ. 3જો શ્લોક. અને ભગવાન અર્જુનને જવાબ આપે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું અવિનાશી તથા દિવ્ય જીવ ને બ્રહ્મ કહેવાય. એટલે કે આત્મા. હમણાં આપણે વાત કરી એનો સ્વભાવ એટલે કે અધ્યાત્મ. ભૌતિક શરીરના વિકાસ થવાની જે પ્રક્રિયા છે એને કહેવાય સકામ કર્મ. 3જા અધ્યાયમાં ભણી ગયા ને, સકામ કર્મ, વિકર્મ, નિષ્કામ કર્મ અને અકર્મ. મુખ્યત્વે કર્મના 4 પ્રકાર આ જગતની અંદર છે, જેમાં દરેક પ્રકારના કર્મનું બંધન થાય. સિવાય કે કયા કર્મનું બંધન નહીં થાય? સકામ કર્મનું, અકર્મનું, વિકર્મનું, અકર્મ. અચ્છા, અકર્મ એટલે શું? અકર્મ, કર્મ નહીં કરવાનું. આવું ભગવાન કૃષ્ણને સેન્ટરમાં રાખીને જે કઈ કર્મ કર્યું. કૃષ્ણ પ્રત્યાર્થે કરેલું કર્મ એટલે કે અકર્મ. બરાબર. અને એનું એકનું ફળ ભોગવવાનું થતું નથી. બાકી તમને એમ થાય કે ના ના, હું સકામ કર્મ કરી લઉં અને હું આ દાન કરી લઉં, ઓલું પુણ્ય કરી લઉં, આમ કરી લઉં, તેમ કરી લઉં, તો સકામ થઈ ગયું. એનું ફળ ભોગવવું પડશે. ઉપરના લોકમાં જઈશું અને પડીને પાછા અહીંયા. વિકર્મ કરશું, ખરાબ કર્મ, નીચેના લોકમાં જઈશું અને પાપ કર્મ ભોગવીને પાછા અહીંયા. બરાબર. તો બધાનું ફળ ભોગવવું પડે, પણ અકર્મનું નહીં. હવે જો જે મુજબની વૃત્તિ હશે ને એ મુજબનું વર્ણન ગરુડ પુરાણમાં અને ભાગવતમમાં છે. બહુ જ કામ વાસના, બહુ જ વ્યભિચાર સ્વભાવ હશે ને તો આગળની યોની એવી મળશે કે એમાં વ્યભિચારને કોઈ બાધ્ય નથી, એમાં કોઈ સમાજની કોઈ શરમ નથી. બરાબર ને? એને કોઈ નિયમો લાગુ પડે છે કૂતરાઓને? બરાબર. પછી બહુ જ ગંદુ ગંદુ ખાવાની ઈચ્છા હશે ને, હોટલનું, બારનું, કચરો, જેવું તેવું બધું વાસી સડી ગયેલું, તો આગળની યોની એવી મળશે. એમાં એક્ઝેક્ટ જે ગંદામાં ગંદુ ખાવું હોય તો એમાં પણ આનંદ આવશે. ડુક્કર શું ખાય છે તો તમને ખબર છે, આપણે સવારમાં કઈ ચર્ચામાં ઉતરવું નથી. અને આગળ જેને દાન પુણ્ય કરવાની બહુ ઈચ્છા હોય, જેને એવું લાગે માનવ સેવા એ પ્રભુ સેવા છે, તો એ કદાચ એમાં કન્ફ્યુઝન છે. કારણ કે માનવ સેવામાં પણ રજોગુણ પ્યોર હોવો જોઈએ, સતોગુણ મિક્સમાં હોવો જોઈએ. જો તમોગુણ આવે તો ફસાઈ જઈશું પાછા. સતોગુણનું એમાં પ્રાધાન્ય હશે તો ઉપરની ગતિ થાય પાછી. કારણ કે દાન પણ એવું દાન થવું જોઈએ કે જે રજોગુણમાં ના હોવું જોઈએ, સતોગુણનું પ્રાધાન્ય હોવું જોઈએ. સતોગુણમાં કરેલું દાનથી ઉચ્ચ ગતિ થાય તો ક્યાં જાય? તો કે ભાઈ સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય, બહુમાં બહુ. પણ આપણે તો સ્વર્ગમાં નથી જવું. આપણે સ્વર્ગમાં જવું નથી. જીવનનો ઉદ્દેશ્ય શું છે? ભગવાન શ્રી કૃષ્ણના ચરણોની પ્રાપ્તિ, ગોલોક વૃંદાવન ધામ, જે આપણે જોયું ને 5મા અધ્યાયની શરૂઆતમાં. તો કઈ રીતના મળે? તો કે ભાઈ માત્ર ને માત્ર ભક્તિ કરવાથી. યોગી નામ અપી સર્વેશામ મદ્ગતે અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ. મને જે ભજે છે. 4થા શ્લોકમાં શ્રી કૃષ્ણ કહે છે આગળના પ્રશ્નોનો જવાબ. અધિભૂત એટલે શું? તો કે ભાઈ અધિભૂત એટલે કે આ ભૌતિક પ્રકૃતિ નિરંતર પરિવર્તનશીલ છે ને. તમારી આજુબાજુમાં જે પ્રકૃતિ છે નિરંતર પરિવર્તનશીલ છે કે નથી? 5 વર્ષ પહેલા તમારું સિટી જોઈ લો ને આજે જોઈ લો, તફાવત છે?
અરે 5 દિવસ પહેલાનું આજમાંય તફાવત છે, પણ ઝીણું ઝીણું આપને બહુ ધ્યાનમાં ના આવે, બરાબર. બાકી રોજ જે ફેરફાર થઈ રહ્યા છે, ખાલી હું તો તમને કહું કે સિટી નહીં, તમારા શરીરમાં પણ રોજ દરેક ક્ષણે દરેક સેકન્ડે ફેરફાર થઈ રહ્યા છે. તો આ ભૌતિક પ્રકૃતિ, શરીર પણ પ્રકૃતિનો ભાગ છે, કારણ કે પુરુષ તો માત્ર કૃષ્ણ છે, બાકી બધું પ્રકૃતિ છે. આ શરીર પણ પ્રકૃતિ છે, આ જગત પણ પ્રકૃતિ છે, પુરુષ એક જ છે, એનું નામ છે કૃષ્ણ. અને સૂર્યચંદ્ર જેવા બીજા બધા દેવો નો જેમાં સમાવેશ થઈ જાય એ વિરાટ રૂપ, જે 11મા અધ્યાયમાં ભણવાના છે. ક્યાં રહ્યો છો ભગવાન? તો કે પ્રત્યેક દેહધારીના હૃદયમાં. અધિયજ્ઞો અહમ એવ માત્ર દેહે દેહ ભૃતાવરમ, એની અંદર હૃદયમાં હું રહું છું પરમાત્મા સ્વરૂપે, અને હું જ યજ્ઞનો સ્વામી કહેવાઉં છું. ભગવાન કહે છે યજ્ઞનો સ્વામી કોણ? હું છું. અને હવે ખૂબ જ મહત્વનો પ્રશ્ન, પ્રયાણ કાલે મૃત્યુ સમયે શું કરવું જોઈએ? બરાબર, તમને બધાને પ્રશ્ન છે, મૃત્યુ સમયે શું કરવું જોઈએ? બોલો. કૃષ્ણને યાદ કરવા જોઈએ. કૃષ્ણને યાદ કરવા જોઈએ. ઓકે, બોલો. બીજું, મૃત્યુ સમયે શું કરવું જોઈએ? જૂની પ્રોપર્ટીના કાગળિયા ગોતવા જોઈએ, પોલિસીના કાગળિયા ક્યાં પડ્યા છે કેવું જોઈએ બાળકોને બોલાવીને. પછી હરિનું નામ લેવું જોઈએ પ્રભુજી, હરિનું નામ લેવું જોઈએ, જયેન્દ્રજી એમ કહે છે. પછી ધન ક્યાંય દાટેલું હોય, હવે તો જો કે કોઈ દાટતા નથી, પેલાના જમાનામાં એવું હતું, ઘરમાં દાટી દેતા, તો એ પછી ક્યાં ઓલું પડ્યું છે મટકું, એ કેવું પડે. મીનાબેન શું કહો છો? મૃત્યુ સમયે શું કરવું પડશે? એ મહામંત્રનો જાપ કરવો જોઈએ. હા, મંત્રનો જપ કરવો જોઈએ. હરી બોલ, ખૂબ સરસ, ખૂબ સરસ. બોલો, બીજા કોઈને કઈ હજી? હિતેશભાઈ જેઠીજી શું કહો છો પ્રભુ? મૃત્યુ સમયે શું કરશું? મનની તમામ ઈચ્છાઓ ત્યાગી દેવી જોઈએ અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મનમાં જાપ કરવું જોઈએ. હરી બોલ, ખૂબ સરસ. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર નારદજી કોને આપેલો હતો? ધ્રુવ મહારાજને. ક્યારે? આ સૃષ્ટિના સર્જનની શરૂઆતમાં. ઓમ નમો ભગવતે વાસુદેવાય વૈદિક મંત્ર છે, અને કળિયુગની અંદર વૈદિક મંત્ર આપણે બધા બોલીએ તે બહુ અઘરું છે, કારણ કે આપણામાં શુદ્ધતા નથી, આપણામાં એટલી પવિત્રતા નથી, બરાબર. તો કળિયુગનો યુગ ધર્મ છે કલો તદ હરિ કીર્તના, બરાબર. અને કળિયુગની અંદર બ્રહ્માજીએ કીધું છે ઇતિ ષોડશક નામ નામ કલી કલ્મશ નાશનમ નત પરોતરો ઉપાય સર્વ વેદેષુ દૃશ્યતે. બ્રહ્માજી એમ કે છે કે 16 શબ્દોનો મહામંત્ર છે, બધા વેદો ઉપનિષદો પુરાણો મેં ખોડી લીધા છે તમારા માટે, મને બેસ્ટ મંત્ર મળ્યો છે, એ હરે કૃષ્ણ મહામંત્ર છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. મનની બધી પ્રક્રિયાઓને બંધ કરવાનો અલગ પ્રયત્ન કરવો પડશે નહીં. જ્યારે તમે ભગવાનના નામનો જપ કરશો તો ઓટોમેટિક થઈ જશે, એના માટે અલગ ઇફોર્ટ આપણે લગાડવા પડશે નહીં. ઓકે, મૃત્યુ સમયે શું કરવું જોઈએ? આ પ્રશ્નનો જવાબ તમે આપ્યો. ભગવાન શું કહે છે? અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ ય પ્રયાતિ સમદ્ભાવ યાતિ નાસ્ત્રયત્ર સંશય. કોઈ ડાઉટ નથી. ભગવાન અર્જુનને કહે છે કોઈ ડાઉટ નથી, મારી પાસે આવશે. કોણ? અંતકાલે ચ મામ એવ, જેનો અંતકાળ આવશે. અને મામ એટલે કે મને, મને એટલે કોને? કૃષ્ણને. અહીંયા એવું કહે છે કે અંતકાલે બીજા કોઈ દેવ દેવતાનું સ્મરણ કરવાનું, અંતકાલે શિવજીનું સ્મરણ કરવાનું, અંતકાલે ઇન્દ્રનું સ્મરણ કરવાનું, અંતકાલે ગણેશજીનું સ્મરણ કરવાનું, અંતકાલે ઓમનો જાપ કરવાનું, અંતકાલે નિરાકાર બ્રહ્મ જ્યોતિમાં લીન થવાનું કે છે નહીં. એકદમ નીટ એન્ડ ક્લીન શ્લોક છે. અંતકાલે ચ મામ એવ, અહીંયા મામ એટલે કૃષ્ણ છે, મામ એટલે મને. બોલી રહ્યા છે ભગવાન. ઘણા બધા એવા પણ છે પાખંડીઓ, એવી રીતના પણ ઘણા સમજાવે છે કે અહીંયા મામ એટલે કૃષ્ણની અંદર પરમાત્મા પ્રવેશ કરે છે. યોગેશ્વર, ભગવાનનું નામ યોગેશ્વર છે. એ યોગ શક્તિથી પરમ ઈશ્વર સાથે એનો કોન્ટેક્ટ થયો ને પરમ ઈશ્વર આવ્યા, એની અંદર બેઠા અને બેઠા બેઠા બોલે છે, ત્યારે મામ બોલે છે, ત્યારે કૃષ્ણ નહીં, અંદર બેઠો બેઠો પરમ તત્વ. અચ્છા, એ પરમ તત્વને બાર કે જગ્યા ના મળી, ખુરશી સોફા કે ત્યાં નાખીને બેઠા પરમ તત્વ કે ભાઈ હવે કૃષ્ણ તમે થોડું ઘોડાને ચારો ને એ બધું નાખી દો અને હું અર્જુનને થોડુંક ગાઈડન્સ આપી દઉં, હું પરમ તત્વ છું અને તમે તમારું કામ કરો, તમે સામાન્ય માણસ છો. આવું પરમ તત્વ એ ના કીધું ને કૃષ્ણ નહીં. 11મા અધ્યાયના અંતે ખબર પડે આપણને કે પરમ તત્વ
એ બીજું કોઈ નહીં, કૃષ્ણ પોતે છે. એટલે મામ એટલે બીજું કોઈ નહીં, કૃષ્ણ પોતે છે. સેમ વસ્તુ બ્રહ્માજી કહે છે, સેમ વસ્તુ શિવજી કહે છે, ઇન્દ્ર કહે છે, ભગવાન વ્યાસદેવ કહે છે, ભગવાન વ્યાસદેવના પુત્ર સુખદેવજી, સુત ગોસ્વામી, નારદજી અને 12 મહાજનોમાંના બધા મહાજનો, એમાં શિવજી ફરીથી આવી ગયા, ફરીથી બ્રહ્માજી, ભીષ્મદેવ, બધા 12 મહાજનો સંપૂર્ણ વૈદિક શાસ્ત્ર એક મતે થઈને કે છે કે ભગવાન છે, કૃષ્ણ છે. તોય કેટલાય પાખંડીઓ છે એ એનું પોતાનું ચલાવે છે. ના ના, કૃષ્ણ ઐતિહાસિક પુરુષ હતા ભાઈ. એ મહામ એટલે પરમ તત્વ અંદર બેઠું છે. બરાબર ને? બહુ ધ્યાન રાખવું પડે કોનું સાંભળવું, કોની પાસેથી સાંભળીએ છીએ, બરાબર, કઈ સભામાં જઈએ છીએ. કળિયુગની અંદર થોડુંક બચીને રહેવું પડે એવું છે. બહારથી બહુ સરસ લાગે આપણને. તો અહીંયા અંતકાલે ચ મામ એવ, મામ એટલે કૃષ્ણ, બરાબર. કૃષ્ણનું સ્મરણ કરતા કોઈ જો શરીરને ત્યજી દે તો ભગવાન એમ કહે છે કે નહીં, મારી ગેરંટી છે, લેસ માત્ર કોઈ ડાઉટ નથી કે મને પ્રાપ્ત કરશે. કોને પ્રાપ્ત કરે? ભગવાનને. શ્રીલ પ્રભુપાદજીનો લાસ્ટ મોમેન્ટનો વિડીયો મેં તમને કહ્યું હતું ને કે જોજો, તમે જોયો હશે કદાચ. લાસ્ટ મોમેન્ટમાં શ્રીલ પ્રભુપાદજીનું શરીર ખાલી હાડકા વધે અને બાજુમાં એના પાર્ષદો શ્રીલ પ્રભુપાદજીના શિષ્યો બેઠા હોય અને ડિક્ટોફોન લઈ શ્રીલ પ્રભુપાદજીની આંખો બંધ છે, તમે વિડીયોમાં જોજો, આંખો બંધ છે, એના શિષ્યો શ્લોકો બોલે છે, પ્રભુપાદ શ્લોક આ છે, અને પ્રભુપાદ છે એનો અનુવાદ બોલે છે, પ્રભુપાદ એના શબ્દાર્થ બોલે છે, પ્રભુપાદ એનો મોટો ભાવાર્થ બોલે છે. ડોક્ટરોના મીટરો ખોટા પડી જાય છે. ડોક્ટર એમ કે આ બાપા કઈ રીતના બોલી શકે? કારણ કે આ તો કોમા જેવી પરિસ્થિતિ છે. આમાં કોઈ વ્યક્તિ વિચાર સુદ્ધા ના કરી શકે. આ બાપા વેદો, ઉપનિષદો, બીજા બધા પુરાણોનો રેફરન્સ આપતા આપતા શ્લોક નંબર સહિત ભાવાર્થ બોલી રહ્યા છે. અને એ બોલતા બોલતા એનું શરીર છૂટે છે. કોઈ શંકા છે ગોલોક વૃંદાવન ધામમાં ગયા હશે કે નહીં ગયા હોય? કારણ કે આ શ્લોકમાં એનું પ્રૂફ છે. અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ યહ પ્રયાતિ સમદભાવ યાતિ નાસ્ત્રે પ્રસંત. આવા મહાન સંત શ્રીલ પ્રભુપાદજીની પરંપરામાં તમે ને હું આવીએ છીએ. બહુ ગર્વની વાત છે. અને એવા જ બીજા બધા મહાન સંતો, બરાબર, એમના ગુરુ મહારાજ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, બરાબર. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ રોજ આપણે અત્યારે જે સંદેશ દિવ્ય ભાસ્કર આવે ને એવું મોટું ન્યૂઝપેપર પ્રસારિત કરતા, ખાલી ભગવાનની લીલા માટે. આખું ન્યૂઝપેપર ભરીને ભગવાનની લીલા, આવું ન્યૂઝપેપર એ પ્રસારિત કરતા. તો કોઈક એને પૂછ્યું કે રોજે આટલું ન્યૂઝપેપર ભરીને તમે લખો છો, તો આટલું બધું મટીરિયલ તમે ક્યાંથી લાવો છો? ત્યારે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ કોઈ સામાન્ય નથી, એ રાધાજીની મંજરી છે. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જગન્નાથજીમાં પણ એની લીલા છે, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજમાં. તો ત્યારે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ એમ કે છે કે ભગવાન કૃષ્ણની એટલી બધી લીલાઓ છે આ ગ્રહોમાં, અલગ અલગ ગ્રહોમાં, કે કદાચ 1 મિનિટે હું એક ન્યૂઝપેપર ને પ્રસારિત કરું ને તો અનંત કાળ સુધી લીલાઓ ચાલશે. અનંત કાળ સુધી. કેટલી? 1 મિનિટમાં આખું એક ન્યૂઝપેપર ભરીને કે હું લખીને મોકલી દઉં ને, તમે બધા વાંચો, દર મિનિટ એક નવું ન્યૂઝપેપર, દર મિનિટે, તો કે અનંત કાળ સુધી હું લખું ને તો ખૂટે એમ નથી. એટલી લીલાઓ છે. બધી લીલાઓનું વર્ણન ભાગવતમમાં પણ નથી. ગોપાલ ચંપુ કરીને પુસ્તક છે બીજું, એની અંદર ઘણી બધી લીલાઓ છે. વિદગ્ધ માધવ કરીને પુસ્તક છે, એમાં પણ કૃષ્ણ ભગવાનની ઘણી બધી બીજી લીલાઓ છે. કારણ કે સુખદેવજી છે ને એ રાધારાણીના મહાન ભક્ત હતા. અને જો રાધારાણીની લીલાઓમાં એ વધારે ડીપમાં જાય ને તો એ સમાધિમાં લીન થઈ જાય એમ હતા. અને એ જોખમ લેવાય એવું નહોતું, કારણ કે પરીક્ષિત મહારાજ પાસે 7 દિવસ હતા. એટલે શ્રીમદ ભાગવત મહાપુરાણમાં ખુલીને ક્યાંય સુખદેવજીએ રાધા શબ્દનો ઉપયોગ ના કર્યો. કારણ કે સુખદેવજી એક વખત રાધા બોલે તો પૂરું, એને 6 મહિનાની સમાધિ લાગી જાય. એટલે ઘણા બધા મૂર્ખાઓ એવું પણ કહે છે કે રાધાજીનો કોઈ ઉલ્લેખ જ નથી. રાધાજીનો ભાગવત મહાપુરાણમાં ઉલ્લેખ નથી, પણ રાધાજીનો ઇનડાયરેક્ટ ઉલ્લેખ છે મુખ્ય ગોપી. ડાયરેક્ટ ઉલ્લેખ તમારે જોતો હોય તો ગર્ગ સંહિતા વાંચો, બ્રહ્મ વૈવર્ત પુરાણ વાંચો, નીટ એન્ડ ક્લીન છે. સ્વયં શિવજી કહે છે બ્રહ્મ વૈવર્ત પુરાણમાં રાધાજી વિશે, ત્યાં વાંચો, બરાબર. ઘણા છે, કારણ કે તત્વો બહુ અઘરું છે સમજવું. તો કઈ રીતના અંતકાલે છે મામેવ થાય? આખી જિંદગી પ્રયત્ન કર્યો હશે, રોજે સવારે ઉઠીને મંગલા આરતી કરી હશે તો થશે, નહીં થાય, નહીતર નહીં થાય. વેરી ડિફિકલ્ટ છે, બરાબર. ભીષ્મદેવ નું શરીર છૂટતું હોય છે, તમને બધાને ખબર છે. એ તો ઈચ્છા મૃત્યુનું વરદાન, એ બાજુમાં ફોટો છે, બરાબર. જયારે સૂર્ય ઉત્તરાયણમાં આવે ને ત્યારે મારે શરીર છોડવું છે, બરાબર. હવે એ સમયે જયારે ભીષ્મદેવનું શરીર છૂટે તો એ સમયે ભગવાનના બધા અવતારો સામે ઉભા છે. ભગવાન સ્વયં શ્રી કૃષ્ણ ઉભા છે, બાજુમાં નારદજી ઉભા છે, એની બાજુમાં વેદ વ્યાસજી ઉભા છે. આ બધા ભગવાનના પોતાના અવતારો છે.
બધા જ ભગવાન શ્રી કૃષ્ણના ઇન્કાર્નેશન છે, બધા સામે ઉભા છે. અને ભીષ્મદેવ બરાબર જયારે આ 5 પાંડવો કૌરવ આવે છે તો એમ કે છે કે ભાઈ 2 કામ છે. પેલું કામ એ છે કે મારા માથા નીચે કઈક સપોર્ટ આપો ને મારું માથું લટકે છે, આમ તીર તો અહીંયા બોડી ઉપર લાગેલા હતા ને તો માથું લટકતું હતું, તો કે કઈ માથા નીચે કઈક સપોર્ટ કરી આપો ને. અને બીજું મને પાણીની બહુ તરસ લાગી છે. તો દુર્યોધન બાજુમાં ઉભો છે, દુર્યોધન તરત આ રીતના તાલી વગાડે છે, સૈનિકો પાણી લાવો. ભીષ્મદેવ સમજી ગયા કે આનામાં હજી કઈ બધી લાંબી બુદ્ધિ છે નહીં, ખરેખર સેવા જાતે કરવી જોઈએ. બરાબર, અર્જુનની સામે જોવે છે તો અર્જુન તરત એવું તીર છોડે છે કે એક તીર આ રીતને બીજું તીર આ રીતના, બરાબર. અને ભીષ્મદેવને ઓશિકા જેવું થઈ જાય. બીજું તીર છોડે અને સાક્ષાત ગંગાજી પ્રગટ થાય છે પૃથ્વીમાંથી, કારણ કે માં હતા ને, ભીષ્મદેવના પુત્ર છે. આપણે લેવલ 2 માં આપણે લઈશું આખી કથા, બરાબર. એના પુત્ર છે અને તરત ગંગાજી પ્રગટ થાય છે. અને એ ભીષ્મદેવ છેલ્લે ભગવાન શ્રી કૃષ્ણના હાથમાં ભીષ્મદેવનો હાથ હોય અને વિષ્ણુ સહસ્ત્ર નામ બોલતા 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 શરીર એમ છૂટે ભીષ્મદેવનું. અને ભીષ્મદેવ વર્ણન કરે છે કે ભગવાન કોણ છે, કૃષ્ણ પોતે જ નારાયણ છે, બધું જ વર્ણન છે ભીષ્મદેવ કરે છે. અને ભીષ્મદેવની સ્તુતિ છે શ્રીમદ ભાગવતમની અંદર જોરદાર સ્તુતિ કરે છે. એવી સ્તુતિ કુંતી મહારાણીની સ્તુતિ છે શ્રીમદ ભાગવતમની અંદર, જોરદાર સ્તુતિ છે. સ્કંદ 1 અધ્યાય 8, બરાબર, કે છે કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ નમઃ પંકજ નાભાય નમઃ પંકજ માલિને નમઃ પંકજ નેત્રાય નમસ્તે પંકજ આંગ્રયે. કુંતી મહારાણીની સ્તુતિ છે. તો આ બધી સ્તુતિઓ વાંચવી જોઈએ, વારંવાર દોહરાવવી જોઈએ, ત્યારે અંતકાલે ચ મામેવ થશે. આખી જિંદગી પ્રેક્ટિસ પાડીશું તો. યુધિષ્ઠિર મહારાજ, તમને બધાને ખબર છે ને, મહાભારતના સમય, મહાભારતના યુદ્ધ પહેલા અને આ બધાનો વનવાસ હતો તો 4 પાંડવોને પાણી લેવા એક પછી એક મોકલે છે પણ બધા મૂર્છિત થઈ જાય છે. છેલ્લે યુધિષ્ઠિર મહારાજ જાય છે અને જળાશયમાંથી યક્ષ પ્રગટ થાય છે અને યક્ષ પ્રશ્ન પૂછે છે કે ભાઈ આ જગતમાં સૌથી તમને આશ્ચર્ય શું છે, આનો જવાબ આપી દો તો તમારા હું ભાઈઓને જીવિત કરીશ, એક ભાઈને જીવિત કરીશ, બરાબર. તો શું પ્રશ્ન, શું જવાબ આપે છે યુધિષ્ઠિર મહારાજ? આ જગતનું સૌથી મોટું આશ્ચર્ય કયું છે? હા બોલો. મૃત્યુ. મૃત્યુ. લોકો દરરોજ મૃત્યુને મારું ક્યારે મૃત્યુ થવાનું નથી, મોટામાં મોટું આશ્ચર્ય છે. સૌથી મોટું આશ્ચર્ય છે શું? અહની અહની ભૂતાની ગચ્છન્તિયા યમલા યમાલયમ શેષ સ્થાવરમ ઇચ્છતિ કિમ આશ્ચર્યમ અતઃ પરમ. આનાથી મોટું આશ્ચર્ય કયું છે? અહની અહની ભૂતાની, દરેક ક્ષણે હજારો ને હજારો સંખ્યામાં જીવો મૃત્યુને ભેટી રહ્યા છે. ગચ્છન્તિ હા યમાલયમ, યમાલયમ જાય છે. અહની અહની ભૂતાની શેષ સ્થાવરમ ઇચ્છતિ, પણ જે શેષ વધે છે એ બધાને એમ છે કે અમે તો અહીંયા શાશ્વત છીએ, અમે મરવાના નથી. કોરોનામાં લાશોના ઢગલા આપણે જોયા બધાએ હોસ્પિટલોમાં ખડકેલા, પણ આપણને એવું ના થયું ને કે ના ના આપણો વારો આવશે. અને જો થયું હોય તો આપણે ભગવાનની ભક્તિમાં લાગી ગયો હોય, તો આપણને અથા તો બ્રહ્મ જિજ્ઞાસા થયું હોય, તો આપણે ભગવદ ગીતા ભાગવતમ ખોલીને બેઠા હોય. ના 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 ના, અમે નથી મળ્યા. એ તો જે કોરોનામાં જે વયા ગયા અમે તો શાશ્વત છીએ, અમે નથી મરવાના નથી. આ સૌથી મોટું આશ્ચર્ય છે, બરાબર. અને આ જવાબ ઉપરથી જે કે છે બધાને જીવિત કરી દે છે. હવે આ તો વાત થઈ ગઈ કે ભગવાનને યાદ કરીએ તો ધામ પ્રાપ્ત થાય. ધારો કે ભગવાનને યાદ ના કરીએ તો શું થાય બોલો? ભગવાનને યાદ નહીં કરીએ તો મૃત્યુ સમયે બીજું કઈ યાદ આવશે તો શું થાય? ફરી અહીંયા ને અહીંયા જ ફર્યા કરશે, બીજો જીવ મળશે. ફરી આઈને અહીંયા આવવું પડશે. પછી જેવા વિચાર અને કર્મ હશે એ પ્રમાણે નેક્સ્ટ બોડી મળશે. જેને યાદ કરશો ને એ પ્રાપ્ત થશે. મૃત્યુ સમયે તમે બનાવેલું નવું મકાન માં તમારી બહુ આસક્તિ હશે તો એ જ મકાનમાં ગરોળી બનીને તમારે ફરવાની છે. એ જ મકાનની સામે કૂતરો બનીને મકાનની તમારે રખેવાળી કરવાની છે, બરાબર છે. અને મૃત્યુ સમયે ધન સંપત્તિ બહુ યાદ આવશે તો એ જ ધન સંપત્તિ જ્યાં તમે રાખેલી હશે તિજોરીની આસપાસ માખી, મચ્છર, કરોળિયા બનીને ફરવાનું થશે.
બરાબર, કારણ કે તમે ઈચ્છા કરી છે ને, તમે જે ઈચ્છા કરશો બરાબર એ પ્રાપ્ત થાય. ક્યાં એવું લખ્યું છે? તો કે 8.6 યમ યમ વાપી સ્મરણ ભાવમ ત્યજંતે કલેવરમ તમ તમે વેતિ કોંતેય સદા તદ ભાવ ભાવિત. મૃત્યુ સમયે તમારો જે ભાવ હશે ને બરાબર, એ ભાવ નું સ્મરણ, તમે જે ભાવનું સ્મરણ કરશો ને એ ભાવને તમે નિશ્ચિતપણે પામશો. બરાબર, તમને મૃત્યુ સમયે શું ઈચ્છા છે? જો ભગવાન આપણી મદદ કરે છે. ભગવાન કહે છે મને યાદ કરશો તો ગોલોક વૃંદાવન ધામ પ્રાપ્ત થાય. પણ તમે એમ કહો કે ના ના ભગવાન, અમને તો પિતૃઓમાં બહુ શ્રદ્ધા છે. તો પિતૃ જ્ઞાનથી પિતૃવૃતા, પિતૃને બહુ યાદ કરશો તો પિતૃલોકમાં જશો. અચ્છા, અમને તો દેવતાઓમાં બહુ શ્રદ્ધા છે, દેવી દેવતાઓમાં. બરાબર, યાંતિ દેવાન દેવવૃતા. બરાબર, દેવોને બહુ યાદ કરશો તો દેવલોકમાં જશો, સ્વર્ગમાં બહુમાં બહુ તો જશો. બરાબર, પણ મધ્યાજીનો અપી મામ, આગળના એક શ્લોકમાં આવશે મધ્યાજીનો અપી મામ, કે જો મને યાદ કરશો તો મને પામશો. બરાબર, જેવું સ્મરણ મારું કરશો તો મારું ધામ, મારું નહીં કરો તો તમે વિચાર કરી લો. મૃત્યુ સમય યાદ કરવા માટે ઘણું બધું છે. બરાબર ને, ઘણું બધું છે. મેચ યાદ કરવાનું, આઈપીએલ નો, પ્રોપર્ટી યાદ કરવાની, પત્ની યાદ કરવાના, બાળકો યાદ કરવાના, ધન સંપત્તિ, ઘણું બધું છે. ઓપ્શન સો મચ. બરાબર, તો વિચાર કરી લો કે શું કરવું છે મૃત્યુ સમયે. મૃત્યુ સમયે તમને તરવાની ઈચ્છા થશે તો નેક્સ્ટ બર્થ માછલીનો પ્રાપ્ત થશે. આખી જિંદગી તમે એવું વિચાર્યું હશે કે ના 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 મારે તો ડોક્ટર બનવું છે, ડોક્ટર બનવું છે, ડોક્ટર બનવું છે, પણ મેળ ના પડ્યો. ટકાવારી એટલી આવી ને પછી એ વસવસો રહી ગયો છેલ્લે સુધી. સાલું ડોક્ટર બની ગયો હોત ને તો આપણી જિંદગી કઈક અલગ હોત. મૃત્યુ સમયે જો આ યાદ રહેશે તો આવતા જન્મમાં ભગવાન છે એ ડોક્ટર બનાવશે. કઈ રીતના? તો કે આ શરીરમાં રહીને એવા કર્મ કર્યા જ નથી કે તમને મનુષ્યનું શરીર પ્રાપ્ત થાય. નેક્સ્ટ બર્થમાં તમે માણસ બનો ને એવા કર્મ તો બહુ અઘરું છે થવું. બરાબર, મનુષ્ય જન્મ રિપીટ મળવો એ રેર છે. બરાબર, તો હવે મનુષ્ય જન્મ તો મળશે નહીં, કારણ કે બીજો શરીર કઈ રીતના મળે? તો કે બે કેલ્ક્યુલેશન એમાં લાગુ પડે છે. એક તો આખા જીવન દરમિયાન કરેલા કર્મ, અને બીજું મૃત્યુ સમયની ઈચ્છા. આ બે વસ્તુને ધ્યાનમાં રાખીને નેક્સ્ટ બર્થ માયાદેવી આપણને આપે. તો આખી જિંદગી કર્મ એવા કર્યા કે મનુષ્ય ના બની શકાય. પણ મૃત્યુ સમયની ઈચ્છા તો એવી છે ભગવાન મારે ડોક્ટર બનવું છે. તો ભગવાન શું બનાવે નેક્સ્ટ બર્થમાં? જડો. જડાનું નામ સાંભળ્યું છે? જડો ચિકિત્સાનું નામ સાંભળ્યું છે? ઓલી લીચ થેરાપી સાંભળ્યું છે? લીચ થેરાપી. હા પ્રભુજી મેં એ ટ્રીટમેન્ટ કરાવેલી છે. જુનાગઢમાં છે એક ડોક્ટર એ સ્થાન કરીને તે એ કરે છે. આ ચહેરા ઉપર છે ને જે આ છિદ્ર કરીને જરા લગાડે, પછી આપણું ખરાબ લોહી હોય ને એ બધું ચૂસીને લાંબુ લાંબુ થાય. આ ગોળ ગોળ મોટું આપણે પૈડકા કેવા હોય સાપના બચ્ચા એના જેવું લાંબુ થાય. પછી ડોક્ટર છે ને એને ખેંચીને પાછું ખરાબ લોહી કાઢી નાખે એટલે પછી નાનકડું પાછું થઈ જાય એમ. યસ યસ માતાજી, થેન્ક યુ. તો હવે એ જડો શું કામ કરે? તમારા શરીરમાંથી ખરાબ લોહી કાઢીને તમારે ટ્રીટમેન્ટ કરે. થઈ ગયો ને ડોક્ટર? ઈચ્છા પૂરી? ભગવાન બધી ઈચ્છા પૂરી કરે. તમને એમ થાય કે ના ના ભાઈ મારે તો સિવિલ એન્જિનિયર બનવું હતું. સિવિલ એન્જિનિયર, બરાબર, મૃત્યુ સમય સુધી એ જ યાદ રહે. સિવિલ એન્જિનિયર, સિવિલ એન્જિનિયર, સિવિલ એન્જિનિયર. નેક્સ્ટ બર્થ ની અંદર ભગવાન સુગ્રીવનો માળો જોયો છે? સુગ્રીવનો માળો, બરાબર, કેટલો સરસ સાયન્ટિફિક રીતના બનાવેલો હોય છે. બે એની અંદર દ્વાર હોય અંદર જવાના. એક ફોલ્સ હોય, એક ટ્રુ હોય. ફોલ્સ હોય ને બરાબર, ખોટું એક એમાં રસ્તો હોય. એમાં સાપ અંદર ડોકું કાઢીને આટો મારે ને તો સાપને કઈ મળે નહીં, પણ બીજો એક રસ્તો હોય ને એમાંથી અંદર જઈને બરાબર એ પોતે અંદર રહેતું હોય. સુગ્રીવનો માળો. આવી રીતના સાપનો દર, બરાબર, કીડીઓનું દર કેટલો એને બહુ વ્યવસ્થિત બનાવેલું હોય છે. તમે જો ચકલી પોતાનો માળો બનાવે, બધા રેસાઓ ગોતી આવે ને એકદમ સરસ બનાવે. એન્જિનિયર છે ને, સિવિલ એન્જિનિયર છે આ બધા. બરાબર, કે ટ્રેનિંગ લેવા ગયા હતા કે ના ના 3 વર્ષ કર્યું માળો બનાવતા શીખી હું. આવું સાંભળ્યું કે બને જે મૃત્યુ સમયની ઈચ્છા. આપણે આગળ ભરત રાજાની કથા જોઈ હતી ને, જળ ભરત વાળી. તો મૃત્યુ સમય હરણ યાદ આવે તો ક્યાં જાય છે? નેક્સ્ટ બર્થ એને હરણનો પ્રાપ્ત થાય છે. બરાબર, તો આ કથા આપણે આગળ આવી ગઈ છે ને, બરાબર, જળ ભરત વાળી. ફરીથી ડિટેલમાં નથી લેતો. ભરત રાજા બધું છોડીને જતા રહે છે અને હરણ આવે. હરણમાં આસક્તિ, મૃત્યુ થાય, જળ ભરત બની જાય. બરાબર, સોરી, પેલા હરણ બની જાય, પછી પાછા બ્રાહ્મણ બને અને ફરીથી ભગવત પ્રાપ્તિ થાય. હવે બીજી એક એવી કથા છે, અજામિલની કથા છે. બરાબર, શ્રીમદ ભાગવતમની અંદર. આ કથા પણ અજામિલ વાળી કથા બહુ ફેમસ છે. મોટા ભાગના સાંભળી પણ હશે. શ્રીમદ ભાગવતમ સ્કંદ 6 છે. તો સ્કંદ 6 અધ્યાય 1 છે અજામિલ વાળો. તો
તો અજામિલ એટલે એક બ્રાહ્મણ કુટુંબમાં એનો જન્મ થયો અને ખૂબ જ પવિત્ર ફેમિલીમાં જન્મ, વેદોનું જ્ઞાન, બધું ભક્તિભાવ વાળું ફેમિલી, બરાબર. હવે એક સમય એટલે ભગવાનની સેવા પૂજાથી જ એનું ઘર ચાલે અજામિલ. હવે એક સમયે ભાઈ એવું થાય છે કે અજામિલ છે જંગલમાં જાય ભગવાન માટે ફૂલ તોડવા માટે. એ સમયે તો ઓલું એવું કઈ નહોતું ભાઈ ફૂલ વાળો ઘરે આવીને જબલું મૂકી જાય ચાલ્યો. હવે એ તો રૂબરૂ તોડવા જ જવા પડતા, ફૂલ ફ્રૂટ બધું ભગવાન ભોગ લગાડવા માટે. તો ગયા, તો ફૂલ તોડતા હતા, ફળ તોડતા હતા, તો પાછળથી કઈક અવાજ સંભળાણો અને કુતૂહલ થયું કે ભાઈ હાલને જોવા દે શું છે. તો જેવાય જોવા ગયા ને તો એક વેશ્યા અને એક શુદ્ર પુરુષ નશામાં બધા ક્રિયાકલાપો કરી રહ્યા હતા. હા હા હી ને બધું બધું ચાલુ હતું, બિલકુલ બેશરમ રીતના, બરાબર. હવે આ અજામિલે જોયું તો તરત એને નજર એની પોતાની હટાવી લીધી, બરાબર. કારણ કે એને ખબર હતી કે વધારે જોઈશું તો આમાં ફસાઈ જઈશું આપણે, દ્રષ્ટિ જશે, મન ફસાઈ જશે. એને ખબર હતી કારણ કે ભગવાનનો ભક્ત હતો. પણ પ્રોબ્લેમ શું થયો કે અમુક પૂર્વજન્મના બીજના કારણે એને એમ થઈ ગયું કે ભાઈ જોવામાં શું વાંધો છે, હાલ ને આપણે ક્યાં કઈ એવું કરવું છે, જોવામાં શું વાંધો. તો પાછો વળે અને જોવે છે, અને જેવો એ જોવે છે ને તો એમાં મોહિત થઈ જાય છે. કેમાં? જે ઓલી વેશ્યા હતી ને વરાંગના, એમાં ખૂબ જ સુંદર છે કે આ તો ખૂબ સુંદર છે. અને વિચારે છે કે આ શુદ્ર પુરુષને લાયક નથી, મારા જેવો બ્રાહ્મણ જ્ઞાની પુરુષને આ સ્ત્રી લાયક છે, બરાબર. મારે એને ભોગવવી છે. ઘરે જાય છે, સતત ચિંતન ચાલુ. શ્લોક યાદ કરો, બીજો અધ્યાય 62મો 63મો. ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તે સુપજાયતે. ધ્યાયતો થયું, ચિંતન થયું તો સંગ થઈ ગયો, આસક્તિ થઈ ગઈ. ઘરે આવીને સતત એ જ ચિંતન, એ જ આસક્તિ, બરાબર. એમ કરતા કરતા વ્યાકુળ થઈ ગયા. ઘરે આવીને પત્નીને પૂછે છે કે તું મારું બહુ કામ કરે, થાકી જતી છો ને, કામવાળીની જરૂર છે ને, લઈ આવું ને કામવાળી. મારે કોઈ કામવાળીની જરૂર નથી, મારા પતિ છો, મારી ફરજ છે. તો એ જાય છે, જંગલમાં જાય છે, પત્ની ના પાડે છે તોય. ઓલી વેશ્યા પાસે જાય છે અને કહે છે ચાલ મારી સાથે. ઓલી વેશ્યા હસે છે કે તમે બ્રાહ્મણ છો, હું એક વેશ્યા છું, મારે તો રોજ મદિરા જોઈએ, 100 સોના મહોરો રોજ જોઈએ, બરાબર. અને તમારો મારો મેળ ના પડે. અજામિલ કે અરે તારે જે જોઈએ બધું આપું છું, આવ મારી સાથે, આવ ને મારી સાથે રહે, હું તને બધું આપીશ. ભાઈ તો પ્રેમમાં પાગલ, લઈ ગયા ઘરે, બરાબર. અને પછી તો કે હવે તો આને રોજે 100 સોના મહોરો જોઈએ. તો પેલા તો મા બાપ છે એમના, બ્રાહ્મણ કુટુંબમાં જન્મ, વેદોના જ્ઞાતા અને ખૂબ જ સારું પરિવાર. મા બાપ પેલા ઘર છોડીને જતા રહે છે. હવે આવું તો કોણ મા બાપ સહન કરી શકે, કોઈ વેશ્યાને ઘરમાં લઈ આવે અને પત્નીને મારીને કાઢી મૂકે છે અજામિલ. જો બુદ્ધિ ભ્રષ્ટ થાય, પતન થાય તો તાત્કાલિક ન થયું ને, શરૂઆત ક્યાંથી થઈ? ધ્યાયતો વિષયાન પુંસ. ધ્યાયતો જોવામાં વાંધો નહોતો, જોઈને નજર હટાવીને ત્યાં જતો રહ્યો તો પ્રોબ્લેમ નહોતો. પણ ભાઈએ જોયું અને પછી એનું ચિંતન ચાલુ કર્યું. ઘરે આવીને ચિંતન, ફસાઈ ગયા, બરાબર. અને 8 સ્ટેજ ચાલુ થઈ ગયા પતનના. હવે પત્નીને ઘરમાંથી કાઢી મૂકી અને હવે તો ભાઈ આને તો રોજ 100 સોના મહોરો, મદિરા જોવે. ગામમાં બધાને ખબર પડી ગઈ કે આ ભાઈ અજામિલે તો આવું કર્યું છે. બધાએ દાન દક્ષિણા આપવાનું બંધ, આવક બંધ, બરાબર. કારણ કે પેલાના બ્રાહ્મણો તો ભેગું નહોતા કરતા ને, બ્રાહ્મણનો શબ્દ જ એ થાય, ભેગું ના કરે. એ વેદો ઉપનિષદો બધાના પાઠ ભણાવે અને જે કઈ દાન દક્ષિણા દીક્ષા મળે, બરાબર, એમાં જે કઈ દક્ષિણા મળે એમાંથી પોતાનું ગુજરાન ચલાવે, બરાબર. હવે આમાં તો મળવાનું બધું બંધ. હવે શું કરવાનું? અને રોજ 100 સોના મહોર તો જોઈએ. તો જુગાર, ચોરી અને છેલ્લે ખૂન પણ કરવાનું, આ બધા કાર્યમાં લિપ્ત થઈ જાય છે. આમ કરતા કરતા 25 વર્ષથી લઈને 80 વર્ષ સુધી આ બધા કાર્યોમાં લિપ્ત થાય અને એને 9 પુત્ર થાય ને 10મો પુત્ર આવવાની શરૂઆત હોય. જો અજામિલને એ વેશ્યા દ્વારા 10મો પુત્ર આવવાનો હોય. પણ હવે આ તો પેલા 25 વર્ષ તો ભક્તિમાં કાઢ્યા હતા ને, તો ભગવાને ભગવદ ગીતામાં કીધું છે નમે ભક્ત્યા પ્રણશ્યતિ. અર્જુન ઉભો થઈને કહી દે મારા ભક્તનો નાશ નહીં થાય, હું એનો નાશ નહીં થવા દઉં. તો ભગવાન એના ભક્તોને મોકલે છે, બરાબર. 10મા પુત્રનો જન્મ પહેલા ભક્તો એના ફળિયામાં આવે છે, અજામિલ બેઠા હોય છે, અને અજામિલને કહે છે કે તમારો 10મા પુત્ર આવે ને એનું નામ નારાયણ રાખજો. અજામિલ કે કાંઈ વાંધો નહીં, નારાયણ રાખશું. 10મો પુત્ર આવ્યો અને અજામિલ એમાં ખૂબ જ આસક્ત થઈ ગયા, બરાબર. અને નારાયણ નારાયણ નારાયણે જમી લીધું કે નહીં? નારાયણ ક્યાં રમે છે? નારાયણને કયા રમકડા જોઈ છે? નારાયણને ક્યાં ફરવા જવું છે? ચાલો હું લઈ જાઉં, બરાબર. અને એમ કરતા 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 એક દિવસ ઉધરસ ચડે છે અને ખબર પડી જાય છે મારો છેલ્લો સમય આવી ગયો, હવે મારું મૃત્યુ નજીક. અને યમદૂતના દર્શન થવા લાગ્યા. તમે જો અહીંયા 4 યમદૂત બેઠા છે, બરાબર. 1 2 3 4, આમાં 3 યમદૂત છે જો, બરાબર. તો યમદૂત આવીને બેસી ગયા.
અને જેવા યમદૂતના દર્શન થયા અજામિલને તો ખૂબ જ ટેન્શન, ખૂબ જ ભયથી નારાયણ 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 કરે છે. કોને બોલાવે છે? એના દીકરાને. બરાબર, કારણ કે જેને સૌથી વધારે જેમાં આસક્તિ હોય છેલ્લે યાદ આવે. બરાબર ને? એટલે પહેલાના જમાનાના આપણા દાદા હતા ને, પરદાદાઓ, વડવાઓ, બહુ બુદ્ધિશાળી હતા. નામ શું રાખતા દીકરાઓનું? રામ, લક્ષ્મણ, ભરત, કાનો, માધવ, નારણ નામ રાખતા ને. શું કામ નામ રાખતા? એને ખબર હતી કે મૃત્યુ સમયે કદાચ દીકરામાં આસક્તિ થઈ જશે ને તો છેલ્લે હું શું બોલીશ? રામ, મારો રામ આવે ને મને પાણી પાય, મારો રામ આવે મને પાણી પાય. જોયું છે ને મૃત્યુ સમયે? પણ મૃત્યુ સમયે મોઢામાં રામ આવું એટલે પૂરું થઈ ગયું. ભગવાન એમ કે છે કે કાંઈ વાંધો નહીં. આયા નારાયણ નામ લે છે ને દીકરાનું, અને તરત જ ત્યાં વિષ્ણુદૂતો પ્રગટ થાય છે. ચતુર્ભુજ, 4 હાથ, અને વિષ્ણુદૂતો આવીને ઉભા રહી જાય છે. યમદૂતોને કહે છે ઉભા રહો. યમદૂતો એનામાંથી યમપાશ ફેંકીને આત્માને ખેંચતા હતા. બરાબર, અને એને હેરાન કરતા હતા, ડરાવતા હતા. તો વિષ્ણુદૂતો કે ઉભા રહો, કે તમે એને ના લઈ જઈ શકો. અરે યમદૂતો કે તમે અમને ના પાડવા વાળા કોને? કે આજ સુધી અમને કોઈ ના નથી પાડી, કોઈ અમને રોકવા વાળું કોઈ આજ સુધી અમે જોયું નથી. અમે જ્યાં ગયા ત્યાંથી અમે લઈને જ નીકળ્યા છીએ. વિષ્ણુદૂતો કે આજ સુધી જે કર્યું હોય તે આને તમે લઈ જઈ શકતા નથી. ઓલા થોડાક ટાઢા પડી ગયા કે ભાઈ આમાં કઈક અઘરું લાગે છે, આની સામે બોલાય એવું નથી. પછી લેપટોપ ખોલ્યું કે જો ભાઈ આના આ બધા પાપ કર્મ છે, તમે એમ કહો છો કે આને ના લઈ જાય, પણ આના પાપ કર્મનું લિસ્ટ તો જો. કે ફાઇલ ડિલીટ મારી દો. વિષ્ણુદૂતો કે બરાબર, કાગળ હોય તો ફાડીને ફેંકી દો. કા? તો કે ભાઈ એને અમારા ભગવાનનું નામ લીધું છે, છેલ્લે નારાયણ બોલ્યો છે. નારાયણ બોલે પછી તમારું કાર્યક્ષેત્ર પૂરું થઈ જાય, અમારું કાર્યક્ષેત્ર ચાલુ થઈ જાય. જતા રહ્યો તમે અહીંથી. પછી નારાયણ, વિષ્ણુદૂતો અને યમદૂતો વચ્ચે લાંબી ચર્ચાઓ થાય, અને આ ચર્ચા અજામિલ વચ્ચે સૂતો સાંભળે. બરાબર, હવે આ તો કેટલાય બધા અધ્યાયોમાં ચર્ચા છે ભાગવતમની અંદર. બરાબર, અને અજામિલ સાંભળે, અજામિલને જ્ઞાન થઈ જાય છે સાલું ખોટું થઈ ગયું, ક્યાં ચેતના લગાવી દીધી, મેં જીવનના કેટલા બધા વર્ષો વેડફી દીધા. પછી વિષ્ણુદૂતો એને લઈ નથી જતા. બરાબર, ત્યાં ફરીથી આત્મા શરીરમાં પ્રવેશ કરે. હવે આ બધું થયું, યમદૂતો ગયા યમરાજ પાસે. તમે અમારાથી કંઈક છુપાવ્યું છે. યમદૂતો કે શું છુપાવ્યું? યમરાજ કે તમે અમને કીધું નથી કે અમને કોઈ રોકવા વાળું પણ છે? તો કે તમને કોને રોક્યા વળી? હા, કે અમે કે અજામિલ નામનો એક વ્યક્તિ હતો, લેવા ગયા હતા, તો વિષ્ણુદૂતો 4 હાથ વાળા કોક આવ્યા હતા, કે હાથમાં શંખ ચક્ર ગદા પદ્મ. અચ્છા, યમરાજ હસવા માંડ્યા કે તમે કે ચતુર્ભુજમાં વિષ્ણુદૂતોના દર્શન કર્યા તમે? તો કે હા, કે આવ્યા હતા. કે અરે તમે બહુ નસીબ વાળા છો. કે શું કામ આવ્યા હતા? તો કે એને એવું કીધું કે ભાઈ આને છેલ્લે નારાયણ નું નામ લીધું છે, તો તમે ના લઈ જઈ શકો. તો કે હા, કે એ હું કેતા ભૂલી ગયો. ભાઈ વાત સાચી છે એની, કે ભાઈ જે વિષ્ણુના ભક્તો હોય, વૈષ્ણવ હોય, જે નારાયણના ભક્તો હોય, જે રામના ભક્તો હોય, કૃષ્ણના ભક્તો હોય, જેના ગળામાં કંઠી હોય, જેના કપાળ ઉપર તિલક હોય, ત્યાં આપણે જોવાનું પણ નહીં. હું કેતા ભૂલી ગયો હતો, ત્યાં ત્રાસી નજરે પણ નહીં જોવાનું. ભાગવતમાં ઉલ્લેખ છે, ત્રાસી નજરે પણ યમદૂતો વૈષ્ણવોની સામે જોતા નથી. યમદૂતોને ગાઈડલાઈન જારી કરે છે, નીચે સિક્કો મારીને ખાલી આ ખિસ્સામાં રાખજો હવે. બરાબર, અને પછી અજામિલને ભાન થઈ જાય છે, અને અજામિલ છે એ હરિદ્વાર ગંગા કિનારે જાય છે, અને ભગવાનના નામમાં લીન થઈ જાય છે, ફરીથી પવિત્ર થાય છે. જૂના બધા પાપ કર્મો થી પવિત્રતા મેળવે છે ભગવાનના નામના બળે. અને પછી ફરીથી વિષ્ણુદૂતો આવે છે અને એને ધામમાં લઈ જાય છે. આ નામનો પ્રભાવ છે. બરાબર, નામ. પણ આપણને તો શ્રદ્ધા નથી. સેમ વસ્તુ રામચરિત માનસની અંદર ગોસ્વામી તુલસીદાસજી લખે છે કે તમને શ્રદ્ધા હોય કે ના હોય, બરાબર, તમે જાણતા કે અજાણતા, તમે આનંદથી કે ક્રોધથી પણ જો રામચંદ્રજીનું નામ લ્યો છો, તો 10 દિશાઓમાંથી તમને પવિત્રતા પ્રાપ્ત થાય છે. ચોપાઈ છે રામચરિત માનસની અંદર. બરાબર, તો આગળના શ્લોકની અંદર કે છે, હવે આમાં તો નામ લેવાનું કીધું અને પ્રેક્ટિસ પાડવાની કીધી, પણ તમે ને હું તો બધા ગૃહસ્થીઓ છીએ ને ભાઈ. હવે સવારથી સાંજ સુધી જોબ કરવાની, માતાજીઓ બધી ગૃહિણીઓ રસોઈ બનાવવાની, બાળકોને મોટા કરવાના, બાળકોને સ્કૂલે મૂકવાના. હવે સતત માળા લઈને બેસી જાય તો ઘરવાળા કાઢી મૂકશે, અથવા ઘરવાળો માળા લઈને બેસી જશે, એને ઘરવાળા કાઢી મૂકશે, ભાઈ જવા દે. બરાબર, છૂટાછેડા. આવું અમને ખબર નથી કે તમે માળા લઈને જ બેસી જશો, છૂટાછેડા. બરાબર, તો આવું તો ગૃહસ્થમાં કઈ રીતના થાય? તો ભગવાન આગળના શ્લોકમાં કે છે, તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ ચ. શબ્દ ઉમેરી દીધો છે, યુદ્ધ ચ. યુદ્ધ તો કરવાનું છે. અર્જુનને કીધું કે યુદ્ધ મૂકી દે, જંગલમાં જા, ભગવદ ગીતા લઈ લે અને બેસી જા, હરે કૃષ્ણ કરવા મને કીધું ભગવાને? નહીં.
અર્જુનને એમ કીધું ભગવાને, તસ્માત સર્વેષુ કાલેષુ, દરેક સમયે સદા, સર્વેષુ કાલેષુ એટલે દરેક સમયે સદા, મામ એટલે કોણ છે અહીંયા? કૃષ્ણ. અનુસ્મર એટલે કે યાદ કર, અને યુદ્ધ પણ કર. યુદ્ધ કરતો જા, મને યાદ કરતો જા. યુદ્ધ કરતો જા, મને યાદ કરતો જા. ભગવાન આપણને કે છે, ગૃહસ્થાશ્રમમાં તમે છો, તમે બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય, શુદ્ર હોય, તમારી જે કઈ જવાબદારીઓ છે, તમારો જોબ, બિઝનેસ, પત્ની, બાળકો, માતા પિતા, બધી જવાબદારીઓ નિભાવો. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો, મંગલા આરતી કરો, બરાબર, તુલસીજીનો જળ અભિષેક કરો, ગળામાં કંઠી ધારણ કરો, થોડા નિયમોનું પાલન કરો, અને યુદ્ધ પણ કરો, જોબ પણ કરો, બિઝનેસ પણ કરો, સાથે સાથે મારું નામ લેતા જાઓ. જ્યારે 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 સમય મળે હાથમાં માળા લઈ લો, બરાબર. અને આ રીતના તમે કરશો અને બધા કાર્યો મને સમર્પિત કરી દેશો, મન બુદ્ધિ મારામાં સ્થિર કરશો, તો ગેરંટી છે તમે મારી પાસે આવશો. તો ભગવાન એવું નથી કહેતા બધું છોડી દો, માતા પિતા, બાળકો, પત્ની છોડીને બસ ગુફામાં જતા રહ્યો તો જ હું મળીશ, આવું કહેતા નથી. સંન્યાસ લેવાની જોગવાઈ છે ભગવદ ગીતામાં, પણ ક્યારે? અભયમ નામનો ગુણ ડેવલપ થાય તો, નહીતર જરૂરી નથી, કમ્પલસરી નથી. એવું નથી કે ભાઈ સંન્યાસીને જ ભગવાન પ્રાપ્ત થાય. સેમ પ્રશ્ન યુધિષ્ઠિર મહારાજ છે નારદજીને પૂછે છે ભાગવતજીમાં, બરાબર, કે ભાઈ હું તો ગુરુ મેધી છું. તો યુધિષ્ઠિર મહારાજ ભગવાનના પરમ ભક્તિ એમ કે છે હું ગુરુ મેધી છું. ગુરુ મેધી એટલે હું તો એ કે આ બધું ડૂબેલો છું, એ કે બરાબર, બધું આ ગૃહસ્થાશ્રમની બધી ફરજોમાં ડૂબેલો. તો હે નારદજી, હે ભગવાન, તમે કઈક એવો રસ્તો આપો કે અમે ગૃહસ્થો કઈ રીતના ભગવાન પ્રાપ્તિ કરી શકીશું, અમે કઈ રીતના ગોલોક વૃંદાવન ધામમાં જાય. સેમ વસ્તુ નારદજી ભાગવતજીમાં કહે છે. અને અહીંયા સરસ મજાનો એક ફોટો છે. કોણ છે આ મહાનુભાવો? કોણ છે? પરમ પૂજ્ય અમરીશ પ્રભુજી છે, બરાબર. ફોર્ડ કંપનીના માલિક છે. હવે તમને ને મને આપણે 100-200 વારનું મકાન હોય, ગામમાં કદાચ 2-4 દુકાનો હોય, બરાબર, કદાચ નાની એવી ફેક્ટરી હોય, બરાબર, કદાચ 2-5 હજાર રોજના અથવા તો લાખો રૂપિયા રોજના આપણે કદાચ ટર્નઓવર હોય. પણ અહીંયા તો આલ્ફ્રેડ ફોર્ડ છે ભાઈ, ફોર્ડ કંપનીના માલિક, મલ્ટીનેશનલ કંપનીના માલિક, આખા વિશ્વમાં જેની કાર વેચાય એ ફોર્ડ કંપનીના માલિક છે. એ પણ કંપની પણ ચલાવે છે, બિઝનેસ પણ કરે છે, અને ગળામાં કંઠીમાલા પણ છે અને બીડબેગ પણ છે, અને આખા વિશ્વમાં પરિભ્રમણ પર કરે છે, કૃષ્ણ ભાવના અમૃતનો ફેલાવો કરે છે, અને શ્રીલ પ્રભુપાદજીના દીક્ષિત ભક્ત છે, રાધા કૃષ્ણના અનન્ય ભક્ત છે. એમાં એમના પત્ની જો, એ જો, એમનો પહેરવેશ જો, બરાબર, શીખવું જોઈએ આપણને. ભગવાન કે છે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં મગ્ન રાખે અને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ રૂપે મારું ધ્યાન કરે. પૂર્ણ પુરુષોત્તમ કોણ? હું છું. ભગવાન કે છે અહીંયા મારું ધ્યાન કરે છે એ નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે, ગેરંટી છે. અવિચળ મન હોવું જોઈએ. ભક્તિ કેવી હોવી જોઈએ? અનન્ય હોવી જોઈએ. અનન્ય ભક્તિનો સતત જો આપણે અભ્યાસ કર્યો હશે તો ભગવાન કે ગેરંટી, બરાબર. તો ભગવાનનું સ્મરણ કઈ કઈ રીતે આપણે કરી શકાય છે? તો ભગવાન 9મા શ્લોકની અંદર આપણને ક્લુ આપે છે. તમે મને કઈ કઈ રીતે યાદ કરી શકશો? તો ભગવાન કહે છે જો હું કવિમ છું. કવિમ એટલે ઓલા નહીં, ઓલું આપણે કવિ હોય એ કવિ નહીં. કવિમ એટલે ભૂતકાળ, ભવિષ્યકાળ ને વર્તમાન કાળ બધું જાણે અને બધી જ ભગવાનને ખબર હોય એને કહેવાય કવિમ, બરાબર. પુરાણમ, ભગવાન કેવા છે? પુરાણ. પુરાણ એટલે ગઈઢા ને, મોટી મોટી સફેદ કલરની દાઢી, સફેદ કલરના વાળ, બરાબર, આવું ને. પુરાણ એટલે આવો અર્થ થાય ને. શું થાય? પુરાણ એટલે કેવા? ભગવાન કેવા છે? આદિ અને અનાદિ છે, બરાબર, જેનો અંત નથી. પુરાણ તો છે, જૂના તો છે, પણ સાથે સાથે કેવા છે? અદ્વૈતમ અચ્યુતમ અનાદિમ અનંત રૂપમ આદ્યમ પુરાણમ પુરુષમ નવયૌવનમ ચ. કેવા? નવયૌવનમ ચ. કોણ લખે છે? બ્રહ્માજી, બ્રહ્મ સંહિતામાં. કે પુરાણ તો છે, પણ એવું નહીં કે ઘરડા થઈ ગયા, મોતિયો આવી ગયો. યુદ્ધ ભૂમિ ઉપર અર્જુનના સારથી બન્યા છે, પણ ઉંમર છે 85 વર્ષની. અને ભગવાન કે છે અર્જુન બહુ ઉંમર થઈ ગઈ છે, મારી લાકડી ક્યાં? લાકડી ટેકો દે ને ભાઈ, ટેકો. હું રથ ઉપર ચડી જાઉં, થોડો ટેકો કર. આવું નહીં. અર્જુન, ભગવાન ક્યારેય કૃષ્ણ 13 વર્ષથી મોટી ઉંમરના, મૂછનો દોરો ફૂટ્યો જ નથી ક્યારેય. તમારે મારે સેવિંગ કરવાની લપ રહી ભગવાનને ક્યારેય નહીં. ઇવન રામચંદ્રજીને પણ, રામચંદ્રજીનો ફોટો જોયો છે ક્યારે ગરડા હોય એવો? ક્યારેય નહીં. માતા સીતાજીનો જોયો છે ફોટો ક્યારે ગરડા હોય એવો? નહીં. બીજું કોઈ નથી. એ જ રાધા કૃષ્ણ છે, એ જ રામ અને સીતા માતા છે.
બરાબર. પુરાણ છે પણ કેવા છે? નવ યૌવનમ ચ. બરાબર. અને પછી તો કે અનુશાસિતારમ એટલે કે અલ્ટિમેટ નિયંતા છે. નિયંતા એટલે કંટ્રોલર છે, બધું એના કંટ્રોલમાં છે. બરાબર. અને પછી તો કે લઘુતર થી પણ લઘુત્તમ. આપણા વાળના અગ્રભાગના 10,000માં ભાગની સાઈઝ આત્માની છે. આત્મા એવડો નાનો છે અને એ આત્મા ના હૃદયમાં પણ પ્રવેશી જાય એ ભગવાન છે, લઘુતર થી લઘુત્તમ. પછી તો કે સર્વસ્ય ધાતારમ એટલે કે બધાના પાલન કરતા છે. બરાબર. અને અચિંત્ય રૂપમ, અચિંત્ય છે ભગવાન, આપણી કલ્પનાથી પરે છે, અઘરું છે. આપણે તો જેટલું શાસ્ત્રમાં આપે, ભગવાનના ભક્તો આપે, આપણે એટલું વિચારી શકીએ. ભગવાનની એટલી લીલાઓ નથી. ભગવાનની લીલાઓ અનંત છે, અનંત. કોઈ પણ સાહિત્ય, કોઈ પણ પુસ્તક છે એ લીલાઓ પૂરી ના કરી શકે એટલું ભગવાનની લીલાઓ છે. આ તો મુખ્ય મુખ્ય લીલાઓ છે ભાગવતજીમાં ને બધે આપેલી છે. બરાબર. કલ્પનાથી પરે, અચિંત્ય તથા જેવો હંમેશા એક વ્યક્તિ છે. આ બહુ મહત્વનો શબ્દ છે, કારણ કે અહીંયા ભગવાને કીધું છે કે હું અચિંત્ય રૂપમ, ભગવાનનું રૂપ છે. ભગવાન નિરાકાર છે નહીં, ભગવાનનું રૂપ છે, એક વ્યક્તિ છે. અને આદિત્ય વર્ણમ તમસ પરસ્તાત, હું આદિત્ય વર્ણ, સૂર્ય સમાન હું તેજસ્વી છું, દિવ્ય છું. તમસ પરસ્તાત, હું અંધકારનો નાશ કરી નાખું છું, અજ્ઞાનનો નાશ કરે એને કહેવાય તમસ પરસ્તાત. બરાબર. તો આપણે આ રીતના ભગવાનને યાદ કરવાના છે. અને ભગવાન, હવે આ બધી વાત થઈ આપણે અત્યાર સુધી. બરાબર. અને આપણને હવે એમ થાય કે સાલું આખી જિંદગી આપણે પ્રેક્ટિસ કરીએ અને છેલ્લે ભગવાન યાદ ના આવ્યા તો? બરાબર. તો ભગવાન એમ કે છે કે અનન્ય ચેતા સતતમ યોમામ સ્મરતિ નિત્યસ, કે જે લોકો મારું નિત્ય મને સ્મરણ કરે છે. કેવું? અનન્ય ચેતના. મારે કૃષ્ણ સિવાય બીજું કોઈ નહીં. મારી ભક્તિ કૃષ્ણ પ્રત્યે, બીજા બધા ખૂબ જ વંદનીય, બરાબર, ખૂબ જ પૂજનીય, બધાને દંડવત પ્રણામ, બધા દેવી દેવતાઓને, પણ મારા સ્વામી કૃષ્ણ છે. નરસિંહ મહેતાની જેમ, ભક્ત બોડાણાની જેમ, મીરાબાઈની જેમ. બરાબર. બીજા કોઈનું અપમાન નથી, પણ મારા સ્વામી કૃષ્ણ છે. અનન્ય ચેતા, આવી ચેતનામાં જો કોઈ લીન થઈ જાય અને સતત ભગવાનનું સ્મરણ કરે તો ભગવાન કહે છે તસ્યાહમ સુલભ પાર્થ. એને ચિંતા નથી કરવાની. ભગવાન કહે છે કે મૃત્યુ સમય એને હું યાદ આવીશ કે નહીં. ચેતના અન્ય થઈ ગઈ તો ગેરંટી જ છે, એને સુલભ છે, એના માટે હું મળવો એકદમ સરળ છું. બરાબર. હવે ઘણી વખત તમને બધાને પણ પ્રશ્ન થાય કે મૃત્યુ સમયે તો ઘણી વાર ધારો કે એક્સિડન્ટ થઈ ગયું, ઘણા ભક્તોનું પણ એક્સિડન્ટ થઈ શકે, એવું ના હોય, પ્રારબ્ધ હોય તો એક્સિડન્ટ થઈ જાય. તો એવું બને કે એ સમયે કૃષ્ણ યાદ કરવા એટલો સમય ના મળે, અથવા તો રાત્રે સૂતા અને ઊંઘમાં હાર્ટ એટેક. બરાબર. અથવા તો છેલ્લે પેરાલિસિસ થઈ ગયો, મોઢામાં નળીઓ નાખી દીધી છે, કેમ કૃષ્ણનું નામ લેવાનું? અઘરું છે ને. તો હવે એને ભગવાન નહીં પ્રાપ્ત થાય. આખી જિંદગી પ્રેક્ટિસ કરી હતી તો નહીં થાય. તો ભગવાન વરાહ પુરાણમાં કહે છે વાતાદિ દોષણ મદભક્તો મામ નચ સ્મરેત, કે વાતાદિ, વાત અને કફ ને આ બધા દોષોના કારણે, બરાબર, મદભક્તો મામ ચ ન સ્મરેત, કદાચ મારો ભક્ત મને છેલ્લે યાદ ના કરી શકે. આવું બને. ભગવાન પોતે કહે છે વરાહ પુરાણમાં. તો શું? તો કે અહમ સ્મરામી મદભક્તામ, મારા ભક્તોએ ચિંતા નહીં કરવાની. અહમ સ્મરામી, હું એને યાદ કરીશ, હું એને યાદ કરીશ. મદભક્ત, મારા ભક્તને હું યાદ કરીશ. ખાલી ભગવાન યાદ જ કરશો નહીં. અહમ સ્મરામી મદભક્તમ નયામી પરમામ ગતિ, હું હાથ પકડીને ગોલોક વૃંદાવન ધામમાં લઈ જાય છે અને પરમ ગતિ પ્રાપ્ત કરાવીશ. આ કૃષ્ણ ભક્તિ છે, ગેરંટી છે આની અંદર. એક વખત કૃષ્ણ ભક્તિમાં આવો, ગોલોક વૃંદાવન ધામ કન્ફર્મ છે તમારી. ભક્તિ પૂરી થાય તો પણ ભલે, ના થાય તો આગળ વ્યવસ્થા કરવામાં આવે ભક્તિ પૂરી કરવા માટે. પણ આપણને તો અહીં બહુ મજા આવે છે. આપણને ભક્તિ કરવી નથી, બહુ મજા છે ભાઈ. અહીંયા તમે પ્રભુજી વાત કરો છો, સવારમાં 4:30 વાગ્યામાં ઉઠવાનું, રોજ 16 માળા કરવી ને આના કરતા ટીવી જોઈએ, સાસ બહુની સિરિયલ જોઈએ, બહુ મજા આવે છે, બહુ મજા આવે છે. ભગવાન કે છે બેટા તું કે છો મજા આવે છે, પણ બનાવેલું છે મેં. કોને બનાવ્યું છે આ જગત? મેં. અને ભગવાન શું કે છે? મામુ પેત્ય પુનર્જન્મ દુઃખાલયમ અશાશ્વતમ. આ જગત છે ને એ દુઃખાલયમ છે. આની ઉપર એક ટેગ મારેલું છે. કયું લેબલ માર્યું છે? દુઃખાલયમ. આ હોટેલ નથી, હોસ્પિટલ છે. આ હોસ્પિટલ છે, ટ્રીટમેન્ટ માટે મોકલું છે. મનુષ્ય જન્મ છે ટ્રીટમેન્ટ માટે છે. આપણને એમ થાય મજા કરવા માટે છે. અમુક ધર્મમાં તો એક પછી એક પત્ની, એક પછી એક પત્ની, એક પછી એક પત્ની. અરે 65 વર્ષે 70 વર્ષે પણ લગ્ન થાય.
શું કામ? તો કે ના, મનુષ્ય જન્મ તો ભોગો ભોગવવા માટે જ છે ને, એક પછી એક પત્ની. અચ્છા, એના માટે છે. ભગવાન અહીં કહે છે દુઃખાલયમ અશાશ્વતમ. આ જગત કેવું છે? દુઃખાલયમ અશાશ્વતમ. નાપનું અંતિ મહાત્માનમ. મહાત્મા લોકો હોય કોઈ દી આ સણભંગુર જગતમાં કોઈ દી પાછા આવે જ નહીં. એને ખબર છે આ દુઃખાલયમ છે, જલ્દી અહીંથી કેમ બહાર નીકળવાનો રસ્તો બોલો અને જલ્દી હરે કૃષ્ણ કરતા કરતા ભગવત ધામમાં જતા રહી. અહીં પાછું હોવાય નહીં. આ જગત કેવું છે? દુઃખાલય, કચરો છે, કચરો. બરાબર. તો હવે આપણને પ્રશ્ન થાય ચાલુ ખાલી આ પૃથ્વી લો ઉપર આ માથાકૂટ હશે ને, પણ અમે તો દાન કરશું અને સ્વર્ગમાં જઈશું. અમે તો એનાથી વધારે પુણ્ય કરશું અને અમે તો બ્રહ્માજીના લોકમાં જતા રહીશું. અહીંયા પૃથ્વી ઉપર માથાકૂટ હશે ને, ઉપર મગજમારી નથી ને આ કઈ. ભગવાન કહે છે બેટા, આ બ્રહ્મ ભુવાન લોકાન પુનરાવર્તી નો અર્જુન. ખાલી આ જગતમાં નહીં, ખાલી પૃથ્વી લોક ઉપર નહીં, ખાલી મૃત્યુ લોક ઉપર નહીં, આ બ્રહ્મ ભુવાન લોકાન, બ્રહ્માજીનું લોક એટલે કે સત્યલોક, સૌથી ઉપરનું લોક. 14 લોક યાદ કરો. 5મા અધ્યાયની શરૂઆતમાં ગોલોક ચાર્ટ ભણાવ્યો હતો તમને. સૌથી ઉપર સત્યલોક અને સૌથી નીચે પાતાલ. આ 14 લોક, આ બ્રહ્મ ભુવાન લોકાન પુનરાવર્તી નો અર્જુન. ત્યાં બધે આ પુનરાવર્તન થાય છે. કયું? જન્મ મૃત્યુ જરા વ્યાધિ, જન્મ મૃત્યુ, સર્જન વિનાશ પ્રલય, સર્જન વિનાશ પ્રલય સતત ચાલુ છે. તો સર્વોચ્ચ લોક થી માંડીને નિમ્નતમ સુધીના બધા દુઃખના સ્થાન છે. ત્યાં બધે આજ મગજમારી છે. એક પછી એક શરીર પ્રાપ્ત થાય. બ્રહ્માજીનું પણ મૃત્યુ થાય છે, વારંવાર જન્મ મૃત્યુ. હે કુંતી પુત્ર, તો આપણને એમ થાય કે ભગવાન તો શું કરવાનું? કોઈક એવી જગ્યા તો કે જ્યાં મગજમારી ન હોય. ભગવાન કે પેલા તો કીધું મારી ભક્તિ કર. હા, તો ભગવાન કે મારી ભક્તિ કરીશ ને તો મારા ધામને પામે. અચ્છા ભગવાન તમારું ધામ છે તો ત્યાંય આ માથાકૂટ છે? નહીં. મામુ પેત્યતુ કંતય પુનર્જન્મ ન વિદ્યતે. જે લોકો મારા ધામમાં આવે છે એનો પાછો ક્યારેય પુનર્જન્મ થતો નથી. બરાબર. બ્રહ્માજીનું જયારે દિવસ થાય, બધા જીવો પ્રગટ થાય અને રાત થાય, અસહાયપણે નાશ પામે. 864 કરોડ વર્ષ વીતે એટલે બ્રહ્માજીનું 24 કલાક થાય. 462 કરોડ વર્ષનો ખાલી બ્રહ્માજીની સવારથી સાંજ છે. આપણા 432 કરોડ વર્ષ થાય આપણા, એટલે બ્રહ્માજીની રાત પડી જાય અને એક મિની પ્રલય આવે છે. બરાબર. તો આ મિની પ્રલય, મહાપ્રલય ચાલુ રે. બ્રહ્માજીનું મૃત્યુ થાય તો મહાપ્રલય આવે. તો આ મગજમારીમાંથી કઈ બહાર નીકળવાનો રસ્તો ખરી? તો ભગવાન કહે છે કે હા, આ સિવાય એક અન્ય અવ્યક્ત પ્રકૃતિ છે જ્યાં લપ નથી, શાશ્વત છે. ત્યાં વ્યક્ત અને અવ્યક્ત પદાર્થથી પરે, મતલબ સર્જન અને વિનાશ ત્યાં એવું કઈ છે ને એનાથી પરે છે અને કદાપી નષ્ટ ન થનારી છે. ભગવાન કહે છે કે અહીંયા કોઈ નષ્ટ, ત્યાં શાશ્વત છે. મારા જગતનું નાશ નથી થતો. આ જગતનું બધું નાશ થઈ જાય પણ મારો ભાગ, મારું જગત એમનેમ રહે. કયું? ગોલોક વૃંદાવન ધામ એમનેમ રહે છે. એને વેદાંતિઓ અપ્રગટ અને અવિનાશી કહે છે, જે પરમ ગતિ પણ કહેવાય છે. અને યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ. અવ્યક્તો અક્ષર, ભગવાનના ધામને અક્ષર કીધું છે. ઘણા બધા આ શબ્દ ઉપાડ્યો છે અક્ષર, અને એના ઉપરથી પોતાના ધામનું નામ રાખેલું હોય છે. પણ એ ખરેખર અક્ષરધામ એક કૃષ્ણનું ગોલોક વૃંદાવન ધામ સિવાય બીજા કોઈનું ધામ અક્ષર નથી. શ્રીમદ ભગવદ ગીતા 8.21 બહુ ક્લિયરલી કહે છે ભગવાનનું ધામ અક્ષર છે, અવિનાશી છે. અને માત્ર ભગવાનના ધામમાં ગયા પછી જ પાછું આવવું ના પડે. બાકી તમે ગમે જ્યાં જાઓ રિટર્ન ટિકિટ કન્ફર્મ, પણ ગોલોક વૃંદાવન ધામની રિટર્ન ટિકિટ નથી. એક વખત તમે ત્યાં જાઓ, યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ, એ ધામ છે, મારું છે. બરાબર. આ ગોલોક ચાર્ટ તમારી સામે ફરીથી ડિસ્પ્લે કર્યો. બરાબર, યાદ કરજો. તો તમે બધા પણ ભક્તિ કરો, ટ્રાય કરો કે આપણે પણ ભગવાનના ધામમાં જઈ શકીએ. બરાબર. અને ભગવાનની સેવામાં આપણે લાગી શકીએ છીએ. બરાબર. રાજા કુલશેખરની પ્રાર્થનાઓ છે, શ્રીલ પ્રભુપાદજીની નાની એવી બુક છે એના ઉપર સરસ રાજા કુલશેખર એમાં લખે છે, કહે છે કે ભાઈ કદાચ મૃત્યુ સમયે તો મારા ગળામાં કફ હોય અને ભગવાન હું તમને યાદ ના કરી શકું, એના કરતા એવું કરો ને કે ભાઈ મારું અત્યારે બધું રેડી છે, તમારું બોલવાનું, સાંભળવાનું, અત્યારે જ મારું શરીર છૂટી જાય એવું કઈક કરો ને, કારણ કે તો જ હું તમારા ધામમાં આવું. બરાબર. ભગવાનના ભક્તો તો શું લાગે તમને? એવું લાગે છે કે ભાઈ આ દુઃખાલયમ છે કે મજા છે? અરે ભગવાન એકવાર આવો તો ખરી નીચે, શિમલા જઈએ, સ્વિટરલેન્ડ જઈએ, ફર્સ્ટ ડે ફર્સ્ટ શો મૂવી જોવા લઈ જાવ, તમને બહુ મજા આવે. ભગવાન કે છે દુઃખાલયમ છે દીકરા, મેં બનાવ્યું છે. બરાબર. અને આ અધ્યાયનો છેલ્લો શ્લોક, શું કામ ભક્તિ કરવાની?
છઠ્ઠા અધ્યાયના અંતે ભગવાને એમ કીધું કે ભક્તિ યોગી છે એ શ્રેષ્ઠ છે. બરાબર. હવે અહીંયા 8મા અધ્યાયનો અંત આવી ગયો અને 8મો અધ્યાયના અંતે આપણે જો પરીક્ષિત મહારાજ હતા. તમે ભાગવત થોડું ઘણું વાંચ્યા હોય, ભાગવત થોડું ઘણું સમજ્યા હોય તો તમને ખ્યાલ આવશે કે પરીક્ષિત મહારાજ પાસે 7 દિવસનો સમય હતો અને પરીક્ષિત મહારાજ છે ખૂબ જ જ્ઞાની હતા. વેદો ઉપનિષદો ના પ્રખર જ્ઞાતા હતા, કારણ કે ભગવાનના ભક્ત એટલા મોટા ભક્ત હતા ભગવાનના કે ગર્ભની અંદર રક્ષણ કરવા માટે ઉત્તરા માતાના ગર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં એક અંગૂઠાની સાઈઝ લઈને અંદર ગયા અને એને પરીક્ષિતની રક્ષા કરી. બરાબર. હવે એ પરીક્ષિત મહારાજના જ્ઞાન વેદો ઉપનિષદોથી બરાબર જોરદાર જ્ઞાન, તો એને 7 દિવસ એની પાસે વધ્યા તો એને એવો વિચાર આવ્યો કે ના ના 7 દિવસ છે ને વેદો ક્યાં છે, હાલો હું વેદો વાંચવા બેસી જાઉં, 7 જ દિવસ છે હું વેદો વાંચી લઉં, ભગવત પ્રાપ્તિ કરી લઈશ. આવું કર્યું તો કે ના ના વેદો. પછી પરીક્ષિત મહારાજ પાસે બહુ જ ધન હતું, બહુ જ ધન, અને યજ્ઞ કરવા માટે બહુ ધનની જરૂર પડે. હા, આજકાલ આપણે બધા યજ્ઞ કરીએ છીએ, બરાબર. કળિયુગનો યુગ ધર્મ યજ્ઞ નથી. આપણે બધા યજ્ઞ કરતા હોય, નવચંડી યજ્ઞ, ઓલો યજ્ઞ, તે. હકીકતે યજ્ઞમાં દાન આપવું જોઈએ. કેટલું દાન આપવું જોઈએ? તો કે તમારી કેપેસિટીથી 12, કેપેસિટીથી 12 એટલું દાન કરવું પડે. બરાબર. ઢગલાના ઢગલા સોના મહોરોનું દાન કરેલું છે આગળ. બરાબર. દાન કરવું પડે. આજકાલ તો આપણે બ્રાહ્મણને 1100 રૂપિયા દીક્ષા આપી હોય તો આપણે કચવાતા મને દીક્ષા આપે. ઓલો બિચારો 5 કલાકથી હવન કરાવતો હોય, બરાબર, ગરમીના બેઠો બેઠો, અને આપણે બ્રાહ્મણને 1100 રૂપિયા દેવા હોય તો એમાં આપણે ડિસ્કાઉન્ટ જોતું હોય અને આપણે યજ્ઞ કરવો હોય પાછું. એટલે અત્યારના યજ્ઞ થાય એ મોટા ભાગે ગર્વ, નામના, ખ્યાતિ અને સકામ હોય છે, જે આપણે ફળ નથી આપી શકતા. આપણે આગળ જોઈશું, યજ્ઞ વિશે આવશે આગળ. તો પરીક્ષિત મહારાજે એવું વિચાર્યું કે ના ના યજ્ઞ કરી લઈ, 7 દિવસ છે ને એવો યજ્ઞ કરું ને ભગવત પ્રાપ્તિ થઈ જાય. તો કે ના યજ્ઞ. તો ઘણા બધાને એમ થાય કે હિમાલયની ગુફામાં જઈને તપ કરીએ. તો પરીક્ષિત મહારાજ પાસે 7 દિવસ હતા તો એને એવું વિચાર્યું કે ના ના તપ કરીએ ભાઈ, તપ. 7 દિવસ છે હિમાલયમાં જતો રહો અને ત્યાં અંગૂઠા ઉપર ઉભો રહી જાવ, 2 હાથ ઊંચા કરીને, ઘનઘોર તપ કરું ને ભગવાનને પ્રસન્ન કરી લઉં. આવું? તો કે નહીં, તપે ના કર્યું. નો એને વેદો વાંચ્યા, નો એને યજ્ઞ કર્યા, ન એને તપ કર્યા. ઘણા બધાને એમ થાય કે માનવ સેવા એ જ પ્રભુ સેવા છે, માનવ સેવા કરશું તો ભગવાન પ્રાપ્ત થઈ જશે. તો પરીક્ષિત મહારાજ પાસે 7 દિવસ હતા અને ધનનો ઢગલો હતો. તો 7 દિવસમાં એને એમ થયું કે હાલો ગામમાં આપણે બધા અનાથોને બધાને ધનના ઢગલા કરી દઈએ, વૃદ્ધાશ્રમ ધનથી ભરી દઈએ, ગાયોને કૂતરાને બધાને ખૂબ ખાવાનું આપી દઈએ, ગરીબોને દાનથી બરાબર ભરપૂર કરી દઈએ બધાને. આવું વિચાર્યું? તો કે નહીં, આ પણ ના કર્યું. તો શું કર્યું એને? એ ગંગાના કિનારે ગયા, સુખદેવજી પાસેથી શ્રીમદ ભાગવત મહાપુરાણ સાંભળ્યું અને ભગવાનની ભક્તિમાં લીન થઈ ગયા. શું કામ? તો કે 8મા અધ્યાયના 28મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં કહ્યું શું? વેદે શું? વેદો વાંચી, વેદોના એક શ્લોક કદાચ કંઠસ્થ કરી લો અને કદાચ જે ફળ મળે તે. યજ્ઞ શું? ઘનઘોર યજ્ઞ કરી લો, તમે ઢગલા હીરા મોતીના દાન કરી દો અને યજ્ઞનું જે ફળ મળે તે. યજ્ઞ શું? તપ શું? એક અંગૂઠા ઉપર હિમાલયમાં જઈને ઉભા રહી જાવ 1000 વર્ષ અને જે ફળ મળે તે. અને દાને શું? બરાબર, તમે મોટા દાનવીર કર્ણ બની જાઓ અને જે ફળ મળે તે. બરાબર. યત પુણ્ય ફલમ પ્રદિષ્ટમ, આનાથી જે કઈ પુણ્ય ફળ મળે તે. અત્યંતી તત્સર્વમિદમ વિદિત્વા, ઓળંગી જાય છે. શું? તો યોગી પરમ સ્થાનમ ઉપેતિ ચ અધ્યમ. બરાબર, પરમ સ્થાનમાં જાય છે. ક્યારે? યોગી. તો અહીંયા યોગીનો અર્થ શું થાય છે? યોગીનો અર્થ છે યોગી નામ અપી સર્વેસામ મદ્ગતે અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ. એટલે પરીક્ષિત મહારાજ ગયા. પરીક્ષિત મહારાજ પાસે 7 દિવસ હતા. પરીક્ષિત મહારાજને એમ થયું કે ભુવા ક્યાં છે? ભુવા હાલો આપણે માંડલું બેહાડવું છે. આ ડાકલા વાળા ક્યાં ગયા બધા? આપણે દાણા જોવડાવવાના છે. 7 દિવસ પછી તક્ષક નાગ દંશ કરવાનો છે. દાણા જોઈને કઈક કયો જોઈએ આમાં કઈ ફેરફાર થાય એમ હોય તો. પરીક્ષિત મહારાજે આવું કીધું, દાણા જોઈ લઈએ, હાથ જોઈ લઈએ, ડાકલા વગાડી લઈએ, માતાજીને પ્રસન્ન કરી લઈએ. આવું વિચાર્યું? નહીં, કારણ કે એને ખબર હતી. શું ખબર હતી? તો કે જે મનુષ્ય ભક્તિ ભાવપૂર્વક સેવાનો માર્ગનો સ્વીકાર કરી લે એને વેદાધ્યયનનું ફળ, તપનું ફળ, યજ્ઞનું ફળ, દાન કરવાનું ફળ અને બધા સકામ કરવાનું ફળથી જે કઈ ફળ મળે એનાથી વંચિત રહેતો નથી, બધું મળી જાય છે. ભક્તિ કરવાથી બધા ફળો પ્રાપ્ત થઈ જાય છે. મતલબ ભક્તિ છે શું છે? કોમ્બો પેકેજ છે. કેવું છે? કોમ્બો. અહીંયા ભગવાને એવું ના કીધું, બરાબર, કે તમે
વેદો વાંચો, તમે યોગી બની જાઓ, મતલબ અષ્ટાંગ યોગી. તમે હિમાલયની ગુફામાં જતા રહ્યો, તમે તપ કરવા માંડો. નહીં, કોમ્બો પેક છે. ખાલી તમે છે ને ભગવાનની ભક્તિ કરો. ભગવાનની ભક્તિ કરવાથી બધું મળી જાય. કોને મળ્યું તો ભગવાનની ભક્તિ કરવાથી ફળ અને ધામ બે? ધ્રુવ મહારાજને. ધ્રુવ મહારાજને. નરસિંહ મહેતા ને મીરાબાઈ, તુકારામ. ઓકે, પણ અહીંયા તો ફળની વાત છે ને, એટલે ધ્રુવ મહારાજ. શું કામ? તો કે ધ્રુવ મહારાજને એના પિતાજી કરતા મોટું લોક જોઈતું હતું. હવે તમે મને બીજો એક કોઈ દાખલો તમને યાદ આવતો હોય ને તો તમે મને એમ કયો. બરાબર, રાવણે 10,000 વર્ષ સુધી તપસ્યા કરી. કુંભકર્ણે 10,000 વર્ષ સુધી તપ કર્યું. હિરણ્યાક્ષે 33,000 વર્ષ સુધી 2 પગના અંગૂઠા ઉપર ઉભા રહી અને બ્રહ્માજીને પ્રસન્ન કર્યા. આ બધાએ ઘનઘોર તપસ્યાઓ કરી છે. બરાબર, એવી રીતના કેટલાય બધા છે, કેટલાય બધા છે. ભસ્માસુરે તપસ્યા કરી, પોતાના શરીરના અંગો કાપીને શિવજીને પ્રસન્ન કર્યા. પણ એક એવો દાખલો બતાવો કે માત્ર 6 મહિનાની તપસ્યા, કેટલી? 6 મહિના. હજારો વર્ષ તપસ્યા કરી. ધ્રુવ મહારાજની માત્ર 6 મહિનાની તપસ્યા. 6 મહિનાની તપસ્યા, એની સામે આ પૃથ્વીનું ચક્રવર્તી સમ્રાટ બની ગયા. કેટલા વર્ષ માટે? 36,000 વર્ષ માટે. અને 36,000 વર્ષ ધ્રુવ મહારાજની ઉંમર એવડી જ રહેશે. એવું નહીં કે 36,000 વર્ષનું કીધું તો ખરી, પણ પછી ધ્રુવ મહારાજ ગઈઢા થઈ ગયા. મોઢામાં દાંત નહીં, આંખમાં મોતિયો. હવે એ રાજ્યનું કામ શું? રાજા બનીને ફાયદો શું? આંખે કઈ દેખાય નહીં તો કે ના, બધી ઇન્દ્રિયો સક્ષમ રહેશે. અને પછી તો કે પછી તારા માટે ધ્રુવ લોકનું નિર્માણ કરીશ. વૈકુંઠમાં ભગવાને જગ્યા આપી દીધી ધ્રુવ મહારાજને. આનાથી મોટો કોઈ દાખલો હોય તો મને બતાવો કે તપસ્યા કરી અને બીજા કોઈ દેવી દેવતાઓની કોઈની ઉપાસના કરીને આવું કઈ પ્રાપ્ત થયું હોય તો. એટલે કૃષ્ણ બધું આપે છે, ફળ પણ આપી દે અને એનું ધામ પણ આપી દે. એ કૃષ્ણ છે. બરાબર, તો આપણે પણ આ શ્લોકને બરાબર સમજવું જોઈએ કે આપણે શું કરવાનું છે. આપણે ક્યાંય અલગ જગ્યાએ ફસાવાનું નહીં. બરાબર, અલ્ટિમેટલી જે સાર છે, સંપૂર્ણ વૈદિક જે ગ્રંથો છે એ બધાનો એક જ સાર છે, કૃષ્ણ ભક્તિ. પછી વેદો હોય, ઉપનિષદો હોય, પુરાણો હોય. જો જે કોઈ વ્યક્તિ બરાબર ભગવદ્ ગીતાના 700 શ્લોકો ખાલી સમજી લે ને, એને બીજું કોઈ વાંચવાની જરૂર નથી. કારણ કે અલ્ટિમેટ સાર છે ભગવદ્ ગીતા એ. પણ સમજી નથી શકતા. સારા વેદાંતિઓ ભગવદ્ ગીતા નથી સમજી શકતા. 12, 15 વર્ષથી આધ્યાત્મિક કહેવાતી આધ્યાત્મિકતાની પ્રેક્ટિસ કરતા હોય ને, એને પણ તમે પૂછો ભગવાન કોણ, તો કે ભગવાન નિરાકાર છે, ભગવાન તો નિર્ગુણ છે. શું કામ? તો કે એને ભગવાન ને સમજવા માટે ભક્તિનો આશ્રય નથી લીધો. પણ જ્યાં સુધી એ ભક્તિ નહીં કરે, જ્યાં સુધી ભગવાનને પોતાના સખા નહીં માને, પોતાના મિત્ર નહીં માને, જ્યાં સુધી એ ભગવાનનો પોતાની જાતને દાસ નહીં સ્વીકારે કે હું તો કૃષ્ણનો દાસ છું, હું તો સેવક છું, મારા સ્વામી છે, જ્યાં સુધી આ વસ્તુ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી એ વ્યક્તિ ગમે એટલા વેદો વાંચી લે, સાર ગ્રહણ નહીં કરી શકે, જીવનનો ઉદ્ધાર નહીં થઈ શકે. એટલે જો સમાજમાં કેટલાય ફરે છે, એને ભગવદ્ ગીતાના શ્લોકો આવડે, વેદોના શ્લોકો આવડે, પણ તમે પૂછો સવારે કેટલા વાગે ઉઠો? શાંતિથી. ખાવામાં તો કે કોઈ નિયમો નહીં. ગળામાં કંઠી તો કે એવું કઈ ન હોય, કંઠીનું કઈ મહત્વ જ નથી. અરે પુરાણોમાં ભરીને લખેલું છે કંઠી વિશે મહત્વ. કપાળ ઉપર તિલક ના હોય. આવો એક પરિવાર છે જે ભગવદ્ ગીતાને માને છે, પણ કંઠી નહીં, તિલક નહીં, ભગવાનના મંદિરે જવાનું નહીં, કઈ નહીં, ખાલી ભગવદ્ ગીતાને માને. બરાબર, એ ઉપર છેલ્લું અમુક સેક્શન લઈને. બરાબર, જેમાં ભગવાન એમ કે છે હું ભગવાન છું, એ નથી માનવું. એમાં ભગવાન ઐતિહાસિક પુરુષ સાબિત કરવા છે. આવા કેટલાય સંપ્રદાય ચાલી રહ્યા છે અત્યારે. તો એ બધા નથી સમજી શકતા. એનું કારણ શું છે? એક જ વસ્તુ છે, ભક્તો અસીમે સખા ચેતી થતું નથી. એનાથી દાસ સ્વીકારાતું નથી. બહુ અઘરું છે ને. હું તમને એમ કહું કે હું તમારો દાસ છું, દાસ એટલે હું તમારો નોકર થઈ ગયો. બરાબર, તમે એમ કહો કે તમે મારા દાસ છો. અઘરું છે ને. કેવું હજી સહેલું છે, ખરેખર કોકનું દાસ બની જવું એટલે બધા આપણે આખી જિંદગી શું કરીએ છીએ? આપણે નાનાથી લઈને મોટા સુધી આપણે શું કરીએ છીએ? એક જ વસ્તુ, મારે બોસ બનવું છે. બરાબર ને? મારા પત્નીનું બોસ બનીને રહેવું છે, મારે મારા ઘરમાં બોસ બનીને રહેવું છે, મારે મારા બાળકોની સામે બોસ બનીને રહેવું છે, મારે મારા સમાજમાં બોસ બનીને રહેવું છે. પણ અહીંયા તો દાસ બનવાની ટ્રેનિંગ અપાઈ રહી છે ભાઈ. શેની? દાસ. કારણ કે આપણે દાસ જ છીએ, આપણે માયાને આધીન છીએ. માનો કે ના માનો, માયા બધું કરાવી રહી છે. આપણે કઠપૂતળીની જેમ ફરીએ છીએ. તો માયાનો દાસ બનવાના કરતા કૃષ્ણના દાસ બની જાય ને. કારણ કે ભગવાને કીધું દેવી અસામ ગુણ મમ માયા દુરતયા મામય પ્રપદ્યંતે માયા મેં તમ તરંતી. તે માયા તરત છોડી દે, કૃષ્ણને શરણાગત થઈ જાવ, દાસ બની જાવ.
અરે તમે દાસ બનો તો કૃષ્ણ સ્વયં તમારા દાસ બનીને ઉભા રહી જાય છે. ભગવાનને શું કર્મનું બંધન હતું અર્જુનના સારથી બનવા માટે? કે નાના પૂર્વ જન્મના એવા કર્મ હતા કે સારથી બનવું પડ્યું? નહીં, ભગવાનને ગમે છે. ભગવાનને કર્મનું બંધન હતું કે બલિ મહારાજના દ્વારપાલ બની ગયા હતા કૃષ્ણ? ભગવાન લલાયત છે એના ભક્તોની સેવા કરવા માટે. તમે દાસ બનો છો, ભગવાન સ્વયં તમારા દાસ બની જાય છે, તમારી સેવામાં ઉપસ્થિત થઈ જાય છે. એ કૃષ્ણ છે. બરાબર? તો અલ્ટિમેટ સાર ભક્તિ છે અને પ્રયત્ન કરો ભક્તિ કરવાનો. આ સાથે આજનો અધ્યાય પૂર્ણ થાય છે. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યો. તમારો બધાને હું આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે